हवे पत्रांक नवमो श्रीमद राजचंद्र आश्रम स्टेशन गार पोसु सातम बुध 1989। ओम तत्सत। देव ने पण दुर्लभ एवा मनुष्य देह जीव ने अनेक भवना पुण्यना संचयती प्राप्त थयो छे। आ देहे करीने सम्यक्त्वनी प्राप्ति रूप कमाणी थाय तो आ देहनी कोई रीते किंमत थई शके नहीं एवो अमूल्य ते गणवो घटे छे। देवो ने पण दुर्लभ ये सम्यक दृष्टि देव छे मनुष्य भवित छे कि केटलो वेलो अमने मानव देह मळे अने अमे केवलनाम प्रगटावीने मुक्ति ने पामीए ते मनुष्य आपणने प्राप्त छे। एटले के देव ने पण दुर्लभ एवा मनुष्य देह जीवने अनेक भवना पुण्यना संचयथी प्राप्त थयो छे। घणा भवोनु पुण्यना ढगला भेगा थया त्यारे मळ्यो छे। आ कई अमने एम आपण नथी मळ्यो। बहु पुण्य केरा पुंज थी शुभ देह मानव नो मळ्यो। आपणो मानव देह शुभ छे। ढेड़ भीड़ भंगीना मानव देह होवा छता शुभ नथी केम के शुभ जोग नथी अमने। ले उत्तम कुल में जन्म सत्पुरुष नो जोग वगैरह बधो मळी अने आत्मकल्याण नी भावना थवी ए तो अति अति दुर्लभ छे। एटले जीव ने आ मनुष्य देह अनेक भावना पुण्यना संचयथी प्राप्त थयो छे। आ देहे करीने सम्यक्त्वनी प्राप्ति रूप कमाणी थाय आ देहमां जो संकित प्रगटे तो आ कमाणी आ एनी कोई रीते किंमत थई शके एम नथी। आ देहनी संकित जो थई जाय तो के आ मनुष्य भवनी किंमत कोई रीते नहीं थई शके केम के अनंत काळमां नथी थयो। ते वस्तु जो आ भवमां मळी जाय तो एना पुण्यना द्वार खुली गया मोक्षना द्वार खुली गया। आ देहे करीने सम्यक्त्वनी प्राप्ति रूप कमाणी थाय तो आ देहनी कोई रीते किंमत थई शके नहीं एवो अमूल्य ते गणवो घटे छे। केम के तेनी एक पळ पण चिंतामणि रत्न करता अधिक मूल्यवान नानियो गणी छे। आवा मानव देहनी एक पळ पण चिंतामणि रत्न करता पण विशेष मूल्यवान नानियो कही छे। परंतु आवा मनुष्य भवना वर्षो विषयादिमा जो जीव गाड़े तो आखा भवनी किंमत फूटी बदामनी पण न गणाय। आवो जे अमूल्य मानव देहनी एक पळ देनी छे एवो आखो मनुष्य बाजी विषयादिमा ज गाड़े पांचना विषयोमां तो के आखा भवनी किंमत पण एक फूटी बदामनी नथी। कालनो भरोसो नथी अने संसारना काम कोई दिवस खूटवाना नथी। काले आपणे जीवी सेनो भरोसो नहीं अने आ संसारना काम तो के कोई दिवस नहीं खूटे। पोते नहीं छोड़े ने तो आपोआप कदी नहीं छूटे। अने संसारना काम कोई दिवस खूटवाना नथी ने एकलो आव्यो छे अने एकलो जवानो छे। काम कोई दिवस नहीं खूटे अने आव्यो त्यारे एकलो ने जीस त्यारे खाली हाथे मारूं मारूं करीने मेलवेलू बधुं अहीं ज पड़ी रहेशे। मारूं मारूं करीने मेलवेलू बधुं अहीं ज पड़ी रहेशे एम विचारी सत्संग भक्ति स्मरण सत्पुरुषना वचनोनो विचार अने सदाचरणमां जेम बने तेम वधारे काळ जाय तेम कर्तव्य छे जी। माटे आवी मूल्य क्षणो प्राप्त थई मेळवेलू बधुं अहीं ज पड़ी रहेशे। कालनो भरोसो नथी माटे के शीघ्र सत्संग करो भक्ति करो स्मरण करो सत्पुरुषना वचनोनो विचारमां रहो अने सदाचरण सेवो एम जेम बने तेम वधारे आ बधामां काळ जाय एम ज करवा आव्यो छे। फरी फरी आवो अवसर आवतो नथी फरी फरी आवो अवसर आवतो नथी क्षण लाखेणी जाय छे अवसर चूकवा जेवो नथी। अवसर चूकवा जेवो नथी चेती लेवा जेवुं छे। आवी उत्तम सामग्री पामीने पण जो जीव पोतानुं स्वरूप समजी लेवानुं काम नहीं करे तो पछी कया भवमां ते बनशे। आवी बधी उत्तममां उत्तम सामग्री मळी आवी छतां पण के आ जीव पोताना स्वरूपने समजी लेवानुं काम नहीं करे आत्माने ओळखवानुं
तो पछी कया भौमा बनशे? प्रभु के कागड़ा कूतराना भौमो करशो त्यां प्रभु शू बनवानुं छे? त्यां कई थई सके? आपने एटली जोगवाई मळी तोय नथी थतुं तो त्यां शू थवानुं? आवी उत्तम सामग्री पामीने पण जो जीव पोतानुं स्वरूप समझी लेवानुं काम नहीं करे तो पछी कया भौमो ते बनशे? कया भौमो बनशे? मैत्री भावना, प्रमोद भावना, करुणा भावना अने मध्यस्थ भावना भावता जीव ने पात्रता आवे छे ते कर्तव्य छे जी। मैत्री भावना सर्व जगतना जीवो प्रत्ये निर्वैर बुद्धि, बधाज मारा सगा, बधाज मारा छे, सर्व प्रत्ये मैत्री भाव अने साधर्मियो प्रत्ये विशेष प्रेम भाव। केम के सगाई साची सृष्टि मां छे सद्गुरुनी एक के बीजी तेना भक्तनी बाकी झूठी अनेक, बाकी बधी व्यवहारिक सगाई कोई ने आत्मा अथवा आत्म कल्याण में ने सहायक रूप नहीं था। तमे एटला सगा होय पण आत्मार्थी होय, मुमुक्षु होय तो ये जरूर अने मददरूप थाय। केम के एनो लक्ष्य पोतानुं मरण सुधारवानुं छे एटले बीजाने पण थाय के एनुं पण केम समाधि मरण थाय, ये समझे छे आत्मार्थी। एटले एक नानी के ज्ञानी आश्रित बे मोक्ष मार्ग में छे, एटले एनी साथेनी जो ओळखाण संबंध ए आपणने आ भ्रम समाधि मरणनुं कारण थाय। ज्यारे जगतवासीओनी मैत्री ए तो मित्रता राखवी पण विशेष ओळखा, मित्रता आखा जगत वैर प्रत्ये निर्वैर बुद्धि छे, कोईनी प्रत्ये वैर भाव नहीं, पण सत्पुरुषना आश्रित प्रत्ये तो विशेष भक्ति होय, प्रेम होय। वाले प्रभुशी पोताने केवो भाव छे के प्रभु ए मोक्षो तो अमारा माथाना मुकुट छे, एने जोईने अमने पूज्यभाव थाय छे प्रभुशी ने, हृदयमां आपणी कृपालदेव प्रत्येनी भक्ति जोईने अमने प्रेम आवे के एना हृदयमां कृपालदेव वसे, એટલે એ પણ કાળે કરીને મુક્તિને પામવાનું, સહજાત્મ સ્વરૂપને પામશે, અનંત સુખને પામશે। એટલે જ્ઞાનીઓ આવા આપણા ગુણો જોઈને એમને પણ આનંદ થાય, એટલે એ તો માથાના મુકુટ માથે બેસાડે આપણે। તમે ભગવાન કૃપાલયને માનો, ઓહો ધન્ય છો, કેમ કે એમાં કેટલું કેવું હિત રહેલું એ આપણા કરતા વિશેષ જાણે છે। આત્મા અનુભવ થવાથી કૃપાલયનો આશ્રિત એનું કેવું કલ્યાણ થશે એમને વધારે ખ્યાલ છે। એટલે આપણી દવા દયા જ્ઞાનીને આવે, આપણને નથી આવતી, આપણને જણાતું જ નથી, બધું સરખું જ ભાસે, પણ એમને આપણો આવો પુરુષાર્થ જોઈને કે એ કાળે કરીને એને સવળો થઈને ક્યાં લઈ જશે એ જ્ઞાનીના જ્ઞાનમાં બધું દેખાય છે। એટલે મૈત્રી ભાવના, મૈત્રી ભાવ ભાવનાર માનવી મહાન છે, પણ વૈરભાવ ધારનાર મૈત્રીનો અજાણ છે, એને ખબર નથી મૈત્રીમાં કેવું સુખ હોય। મૈત્રી ભાવના, પ્રમોદ ભાવના, જ્યાં જ્યાં ગુણ જુએ તેના પ્રત્યે તેને આકર્ષણ થાય, પ્રમોદ થાય, આનંદ થાય, બીજાના ગુણ જોઈને નમી પડે, ગુણીજનો કો દેખ હૃદય મેં મેરે પ્રેમ ઉમળ આવે, ઉમળકો આવે, કેમ કે એને ગુણ જોઈતા હોય અને એ ગુણ કોઈમાં જુએ તો એને ઉમળકો આવ્યા વગર રહે નહીં। મૈત્રી ભાવના, પ્રમોદ ભાવના, કારુણ્ય ભાવના, કોઈનું દુઃખ જોઈને તે દુઃખ દૂર કરવાનો ભાવ ઉપજવો જોઈએ, અને માધ્યસ્થ ભાવના, કોઈ હલકી વૃત્તિવાળો હોય, નીચ હોય અથવા હિંસક હોય તેને જોઈને પણ એના પ્રત્યે ઘૃણા ભાવ કે આ નાલાયક છે, આવા તો મરી જાય તો ઠીક, એવો બી ભાવ ન કરવો, એને કર્મને આધીન છે ત્યાં મધ્યસ્થ ભાવ રાખવો, ઉપેક્ષા ભાવના। એ ભગવાન એવા સદબુદ્ધિ આપે, બિચારા કેવા કર્મ બાંધે, ક્યાં જશે, કેમ કે આપણે ઘૃણા કરવાથી એનું કંઈ છૂટવાનું નથી અને આપણો આત્મા બંધાઈ જાય, માટે આપણે સર્વ જગત પ્રત્યે નિર્વૈર બુદ્ધિની જેમ માધ્યસ્થ ભાવના, ઉપેક્ષા ભાવના, એમ મૈત્રી ભાવના, આ બધા સમ્યક દર્શન પ્રાપ્તિની યોગ્યતા આપનારી ભાવનાઓ છે। માટે પ્રભુશ્રી કે મૈત્રી ભાવના, પ્રમોદ ભાવના, કરુણા ભાવના અને મધ્યસ્થ ભાવના ભાવતા
જીવને પાત્રતા આવે છે. શાની પાત્રતા? આત્મજ્ઞાન મેળવવાની પાત્રતા એટલે યોગ્યતા. સંકિત પ્રાપ્તિ પ્રાપ્તિતા પ્રાપ્તિના કારણો છે. એવી ભાવનાઓ ચાર ભાવતા જીવને પાત્રતા આવે છે તે કર્તવ્ય છે જી. આ પત્રના અંતમાં પ્રવેશ કે તે ચાર ભાવનાઓ કરવા યોગ્ય અવશ્ય કરવા જેવી છે આ ભાવનાઓ કે જેથી સંકિતની પ્રાપ્તિ થાય જે અનંત કાળમાં થયું નથી. તે ભાવનાઓથી જીવમાં પાત્રતા આવે છે તે કર્તવ્ય છે જી. આ પ્રમાણે આ પત્ર 9 પૂરો થયો. વિશેષ આપણે આવતી પરમકારી પરમ પૂજ્ય પ્રવેશના ઉપદેશામૃતમાં પત્રાંક 10 પાનુ 125 પત્રાવળી 2 મહાસુદ 11 સોમ સંવત 1989 મુનિશ્રી નેમસાગરજી મહારાજ એમના પર આ પત્ર લખ્યો છે. મુનિશ્રી નેમસાગરજી મહારાજ કોઈ દિગંબર મુનિ લાગે છે. નેમસાગરજી લખે છે પ્રભુશ્રીજી, સંત સમાગમ સત્સંગ એ અપૂર્વ લાભનું કારણ છે. સંત સમાગમ સત્સંગ એ અપૂર્વ લાભનું કારણ છે. દેવો પણ મનુષ્ય ભાવને ઈચ્છે છે એવો દુર્લભ આ મનુષ્યને મળ્યો છે તેનું મહાત્મ્ય ખરી રીતે તો સત્પુરુષો જ સમજ્યા છે. આપણને એનું મહાત્મ્ય નથી લાગતું. દેવ દુર્લભ માનવ દેહ એવો જેની રત્ન ચિંતામણી કોને કે જે માગે તે છે એવો મણી જ ક્યાં છે આ કાળમાં. તેના કરતો વિશેષ મૂલ્યવાન જેની ક્ષણો છે એવો આ દુર્લભ માનવ દેહ મળ્યો તેનું મહાત્મ્ય તે તો ખરી રીતે તો સત્પુરુષો સમજ્યા છે. તેથી તેમને આવા દુર્લભ ભાવની એક પળ પણ રત્ન ચિંતામણી કરતા વિશેષ મૂલ્યવાન લાગે છે. એ કિંમત જેને જણાઈ હોય જે બાળકને હીરાની કિંમત ના હોય એક ચોકલેટ જેટલી પણ એની પીપરમેન્ટ જેટલી પણ કિંમત નથી. એને તો કાંકરો લાગે. કોઈ કે આ ચોકલેટ લે મને આ મને આપી દે તો કે લ્યો આ શું કરું પથરાને એના કરતો ચોકલેટમાં તો સ્વાદ છે. તેવી આપણી દશા છે. આપણને આ મનુષ્ય ભાવની અમૂલ્ય કિંમત રત્ન ચિંતામણી રત્ન કેવું આ પાછું હીરાની ચિંતામણી જે માગે મળે એની એવી પળો આપણને પ્રાપ્ત છે ત્યારે આપણને આ તુચ્છ વિષય કસાય ઇન્દ્રિય સુખો માટે આપી દે છે. લ્યો વર્ષોના વર્ષો બાકી રહ્યા કુટુંબ માટે પુત્ર માટે સ્ત્રી માટે કે ધનની રક્ષા માટે કે ઇજ્જત માટે આખું જીવન અર્પી દે છે. મરણ વખતે પછી થાય કે હાલું કંઈ નહીં કરી શકતા પછી શું થાય? પછી કાંઈ ના હાથમાં આવે. હવે આગ લાગ્યું હવે કૂવો ખોદું પછી શું થાય? એમ આવા દુર્લભ ભાવની એક પળ પણ રત્ન ચિંતામણી કરતા તે જ્ઞાનીને વિશેષ મૂલ્યવાન લાગે છે. અને માન પૂજા કે વિષય કસાયના નિમિત્તોને ઝેર જેવા જાણી લોક લાજને તૃણવત ગણી આત્માનું ઓળખાણ થાય આત્માનું પોષણ થાય તેને અર્થે મરણીયા થઈને પુરુષાર્થ કરે છે. જ્ઞાનીઓને જે મનુષ્યની કિંમત લાગી એવે માન મોટાઈ જેવી તુચ્છ આમાં સમય ગાળેલી કેટલી મોટાઈ. આ વિષય કસાયા વાળા સંસારી જીવો આપણને ઘણું માન આપી દે એથી શું વળે? મોટો કહે ખૂબ ઉપર ચઢાવી દે પણ કેટલા વર્ષ? 5-15 વર્ષમાં પતી જવાનું. અને પછી આ ખોટું વગર ગુણનું માન લઈએ તો પછી એ ગુણ વગર દુનિયાને બતાવે મહામોહનીય કર્મના ભાંગામાં જાય. જે ગુણ ન હોય બતાવો દુનિયાને માન મોટાઈ લેવી મહાપાપનું કારણ છે. એટલે જ્ઞાની પુરુષો તો માન પૂજા કે વિષય કસાયના નિમિત્તોને ઝેર દેવા જાણી ઝેર હોય તો આપણે કેવું છોડી દઈએ એમ જ્ઞાનીઓ આ વિષય કસાય કે માન પૂજાને ઝેર સમાન જાણી લોક લાજને તૃણવત ગણી. ઘાસની કઈ કિંમત ન હોય. આપણા ઘરે ઘાસ ઝાડું કાઢતે પડ્યું હોય તો કચરો ગણીએ એને કઈ કિંમત મને થોડી લાગે બહાર ફેંકો. એ જ્ઞાનીઓને એમ આ બધું લોકલાજ કે આ મોટાઈ બધી તૃણવત લાગે છે. કૃપાલ કે આખું જગત સોનાનું થઈ જાય ને તો અમને તો તૃણવત છે.
આપણને કિંમત લાગે. પેપરમાં કઈ વાંચ્યું હોય 5-50 કિલો કે 1000 કિલો સોનું પકડાઈ ગયું મળી હોય તો આટલું બધું સોનું, ત્યારે જ્ઞાનીઓ તો માટી લાગે છે. એના પ્રત્યે એમને રાગ નથી. આપના અંદરમાં મોહ પડ્યો એટલે આપણને આશ્ચર્ય થાય, એમને તો એ પૂતગલ જ દેખાય છે. લોકલાજ ને તૃણવત ગણી આત્માનું ઓળખાણ થાય, આત્માનું પોષણ થાય, તેને અર્થે તે મરણીયા થઈને પુરુષાર્થ કરે. આવો જો કરે મળે મરી જવું, કાર્યમ સાધ્યામી વા દેહમ પાત્યામી વા, દેહ પડે તો ભલે પણ આ મનુષ્ય ભમો તો મારે આત્મહિત જ કરવું, આત્મકલ્યાણ જ સાધવું, એવો જ્ઞાનીઓને તો દ્રઢ નિશ્ચય હોય છે. એટલે આત્માનું ઓળખાણ કેમ થાય, એ આત્માનું પોષણ કેમ મળે આત્માને, તેને અર્થે મરણીયા થઈને પુરુષાર્થ કરે છે. જીવે પોતાની સમજ પ્રમાણે પુરુષાર્થ કરવામાં બાકી નથી રાખી. ઓઘા મુપત્તિ મેરુ પર્વત જેટલા થાય તેટલી વખત ચારિત્ર લઈ કષ્ટો વેઠ્યા, છતાં હજુ પરિભ્રમણ ઉભો રહ્યું છે તો હજુ કયું એવું કારણ રહ્યા કર્યું છે કે જે જીવના ધ્યાનમાં આવ્યું નથી? ઋષિકે જીવ આપણા આત્માએ પણ અનાદિકાલથી છે ને, અનંત કાલ પૂર્વે વહી ગયો, તો એમાં આ જીવે કઈ પુરુષાર્થ કરવામાં બાકી નથી રાખી. ઊંધો નાનીના આશ્રયની લક્ષ વગરનું કઈ જવું છે પણ ક્યાં, અથવા ઊંધો ગુરુ મળી ગયા કુગુરુ એટલે ઊંધે માર્ગે ચઢાવી દીધા એટલે આપણી બધી મહેનત ફોક ગઈ છે. કાં સ્વચ્છંદે રજડ્યો કાં કુગુરુ આશ્રય ભટક્યો. એટલે કે જીવ પોતાની સમજ પ્રમાણે આ સ્વચ્છંદે પોતાની સમજથી પુરુષાર્થ કરવામાં બાકી નથી રાખી. ઓઘા મુપત્તિ મેરુ પર્વત જેટલા થાય તેટલી વખત ચારિત્ર લઈ કષ્ટો વેઠ્યા. દીક્ષા એમાં કષ્ટ કે ઓછા નથી, છતાં આવા પણ આપણે વેઠ્યા. એક ભાવને એક ઓઘો મુપત્તિ લે તો મેરુ પર્વતના ઢગલા થઈ જાય. કેટલી વાર એટલે કહ્યું કૃપાલને, અનંત વાર જીન દીક્ષા, અનંત વાર આચાર્ય પણ, અનંત વાર વિદ્યાભ્યાસ, છતાં સત મળ્યું નહીં, સત શૂણ્યું નથી અને સત શ્રદ્ધ્યું નથી. અને હવે મળ્યું, હવે શૂણે ભાવથી અને શ્રદ્ધે તો છૂટવાની વાર્તાનો આત્માથી ભણકાર થશે. અને ભણકાર થતો નથી એનો અર્થ કે હજુ આપણે બરોબર એ આપણે જોઈએ એવું શ્રવણ જ નથી થયું, એ ભાવો અંદર પરિણમ્યા નથી, નહીં તો છૂટું છૂટના ભણકારા થયા વગર કે રહે નહીં. પોતાની સમજ પ્રમાણે પુરુષાર્થ કરવામાં જીવે બાકી નથી રાખી. ઓઘા મુપત્તિ મેરુ પર્વત જેટલા થાય તેટલી વખત ચારિત્ર લઈ કષ્ટો વેઠ્યા, છતાં હજુ પરિભ્રમણ ઉભું રહ્યું છે તો હજુ કયું એવું કારણ રહ્યા કર્યું છે કે જે જીવના ધ્યાનમાં આવ્યું નથી? એવી કઈ વાત રહી ગઈ કે જે અનંત કાળના પુરુષાર્થને પણ ભોગ કરી દીધો? એટલે શું કરવાનું, તો રહ્યું શું ગયું એને શોધો. સત્પુરુષના યોગે જીવને સજીવન બોધની પ્રાપ્તિ થાય છે. આત્માને સ્પર્શીને વાણી નીકળે અનુભવની. સત્પુરુષના યોગે જીવને સજીવન બોધની પ્રાપ્તિ થાય છે. સત્પુરુષની અપૂર્વ વાણીથી જીવને ધર્મનું અપૂર્વ મહાત્મ્ય સમજાય છે. સાચા આત્માની પુરુષ હોય તો એની વાણી આત્મપ્રદેશોને લૂંછાઈને નીકળે એટલે અપૂર્વ વાણી હોય. અપૂર્વ વાણી પરમ શ્રુત સદગુરુ લક્ષણ યોગ્ય તે જીવને ધર્મનું અપૂર્વ મહાત્મ્ય સમજાવે કે આત્માનો સ્વભાવ એવો અદભુત અનંત સુખરૂપ તે જ્ઞાની પોતે અનુભવે એટલે અનુભવીને આપણને બતાવે એટલે આપણામાં અસર કરી જાય. સત્પુરુષની અપૂર્વ વાણીથી જીવને ધર્મનું અપૂર્વ મહાત્મ્ય સમજાય છે અને અપૂર્વ રુચિ ઉત્પન્ન થાય છે. અને અપૂર્વ રુચિ ઉત્પન્ન થાય છે જે ભાવથી જીવનું કલ્યાણ થાય છે તે ભાવ જાગ્રત થવા તેવું જ કલ્યાણરૂપ પ્રબળ નિમિત્ત જોઈએ. અને તેવું જીવનું અધિકારૂપણું પણ જોઈએ. એટલે જે ભાવથી આપણા આત્માનું કલ્યાણ થાય તે ભાવ
जागृत થવા માટે શું જોઈએ? બે વસ્તુ જોઈએ. એક તો એવું કલ્યાણ નું પ્રબળ નિમિત્ત જોઈએ, સાચા આત્મજ્ઞાની પુરુષ જોઈએ, આવો સત્સંગ જોઈએ કે ભક્તિ જોઈએ, અને પાછું જીવનું અધિકારીપણું પણ જોઈએ, પોતાની પણ યોગ્યતા જોઈએ. ઋષિકેન પ્રભુ અમે તો લ્યો આપી દઈએ પણ તમે સામો લેશો, યોગ્યતા વગર પ્રભુ નહીં થાય. તમે પાત્ર બનો તો અમે તો કે આપવા જ બેઠા છીએ, પણ તમે યોગ્યતા ન લાવો તો અમે કેવી રીતે આપીએ? વાસણ વગર વસ્તુ રહે નહીં, પાત્ર વિના વસ્તુ ન રહે. પાત્રે આત્મિક જ્ઞાન, આત્મિક જ્ઞાન તો યોગ્યતામાં વાળા હોય તેને જ મળે. અને પાત્ર થવા તેવો સદા બ્રહ્મચર્ય મતિમાન. હે મતિમાન, તમે બુદ્ધિમાન પોતાને માનતા હો તો બ્રહ્મચર્યને નિરંતર સેવો. બાહ્ય બ્રહ્મચર્યથી અંતરંગ બ્રહ્મચર્યમાં મદદ મળે છે, માટે તે હંમેશા સેવો, તો અંતરંગ બ્રહ્મમાં રમણતા થશે. સત્પુરુષના યોગે જીવને સજીવન બોધની પ્રાપ્તિ થાય છે. સત્પુરુષની અપૂર્વ વાણીથી ધર્મ જીવને ધર્મનું અપૂર્વ મહાત્મ્ય સમજાય છે અને અપૂર્વ રુચિ ઉત્પન્ન થાય છે. જે ભાવથી જીવનું કલ્યાણ થાય છે તે ભાવ જાગ્રત થવા માટે તેવું જ કલ્યાણ રૂપ પ્રબળ નિમિત્ત જોઈએ અને તેવું જીવનું અધિકારીપણ પણ જોઈએ. માનો અધિકારીપણ હોય, યોગ્યતા હોય, પણ સત્પુરુષ મળે. કોઈ કુગરુ હાથમાં આવે તો એ શું કામનું? સત્પુરુષ મળે પણ આપણે કરવાની ભાવના પણ ન હોય તો એ શું કામ આવે? બે જોઈએ. આમ ખાંડું બાળું અનાદિકાલથી ચાલ્યું, તીર્થંકરની સભામાં જઈ આવ્યો પણ ભાવ નહીં. જ્યારે ભાવ થાય ત્યારે નાની ન મળે, અથવા કોઈ બીજું જ મળે, અથવા સ્વચ્છંદે વર્તે કે આમ કરું તો કલ્યાણ થઈ જાય એટલે રજડે છે. હવે એ વખતે આજે પણ કૃપાળની મીરાબાઈ જેવા કે ભોજા ભગત કે નરસિંહ મહેતા જેવાની ભક્તિ અદભુત, એ માર્ગાનુસરી પુરુષોની યોગ્યતા હતી, તો જ્ઞાની ન હતા. આપણને જ્ઞાની છે, આ બધું સાધન વચના બધું જ છે, પણ યોગ્યતા નથી, કરવાની ભાવના નથી. હવે પરમ ઉપકારી પરમ પૂજ્ય પુરુષના ઉપદેશામૃતમાં 126મું પાનું, પત્રાવલી 2, પત્ર 10મો અધૂરો છે, વચ્ચેથી વાંચે છે. પ્રભુશ્રી લખે છે, પણ આગળ જણાવ્યું છે તેમ સર્વ કલ્યાણના સાધનોમાં સત્સંગ એ જ સર્વોત્તમ કારણ છે જી. એટલે સર્વથી શ્રેષ્ઠ સાધન સત્સંગ છે, સત્પુરુષના વચનોનું સમાગમ છે, એટલે સર્વોત્તમ આત્મહિતનું કારણ છે. સત્સંગતિ ગંગા જલે સ્નાન કરે જે ભવ્ય, તેને તીર્થ તપાદીનું રહે નહીં કર્તવ્ય. તીર્થ તપ વગેરે શા માટે છે? એ પણ સત્પુરુષના વચનોને સાંભળવા, જાણવા કે સત્પુરુષને મેળવવા માટે છે. તીર્થયાત્રા શા માટે? કંઈક જ્ઞાનીનો ભેટો થઈ જાય અને આપણને આપણું જીવન પલટાઈ જાય, માર્ગદર્શન મળી જાય. એટલે સત્સંગરૂપી ગંગાજલમાં જે સ્નાન કરે તેને કે જે તીર્થ તપ, બધા જ તેમાં આવી ગયા. સત્સંગમાં 68 તીર્થ છે, કેમ કે તીર્થ ઘર છોડીને તીર્થમાં જઈએ, આ તીર્થ શિરોમણી છે આશ્રમ આપણો, એમ બ્રહ્મચારીજીએ અનેક પત્રોમાં કહ્યું. એટલે અહીંયા સત્સંગનું નિરંતર અહીંયા એવી યોજના છે કે સવારથી સાંજ સુધી એક જ કામ છે, સત્પુરુષના વચનોને વિચારવા રૂપ કે ભક્તિ માટે. એટલે સર્વ કલ્યાણના સાધનોમાં સત્સંગ એ સર્વોત્કૃષ્ટ કારણ છે જી. પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્ર દેવે જણાવ્યું છે કે અનાદિકાલના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ, અનંતવાર વિદ્યાભ્યાસ, અનંતવાર જીન દીક્ષા, અનંતવાર આચાર્યપણું પ્રાપ્ત થયું છે. માત્ર સત મળ્યા નથી, સત શૂણ્યું નથી અને સત સધ્યું નથી, અને એ મળીએ, એ શૂણીએ અને શ્રદ્ધે છૂટવાની વાર્તાનો આત્માથી મણકાર થશે. આટલામાં જીવ સમજે તો પોતાને શું કર્તવ્ય છે તે આવી જાય છે. આટલામાં જો વાત સમજે કે અનાદિકાલથી મેં અનંતવાર શાસ્ત્ર વિદ્યાભ્યાસ જીન દીક્ષા કે આચાર્ય પણ પ્રાપ્ત થયું, છતાં મને હજુ સત નથી મળ્યા, અને મળ્યા તો મેં સાચા ભાવે નહીં સાંભળ્યું એમનું કહેલું, અને સદ્યું નથી, સદ્ધાંત પણ કર્યું નહીં, જ્ઞાની કે તેમ વાત માની નહીં. અને જ્યારે મળીએ
सुनिए, श्रद्धेज छूटवानो छूटवानी वार्तानो आत्मा भी भणकार थशे। એમ કે કૃપાલે આપણે મળ્યા આવે માનો કે, પણ હવે શ્રદ્ધા આવે તેની, એના વચનોને પ્રેમ ભક્તિપૂર્વક સાંભળીએ અને શ્રદ્ધીએ તો અંતરમાંથી આ જન્મ મરણથી છૂટવાનો ભણકારો થાય કે હવે મારે છૂટવું છે, હવે બીજું કંઈ કરવું જ નથી, આ વાત સમજાય તો। આટલામાં જીવ સમજે તો પોતાને શું કર્તવ્ય છે તે આવી જાય છે। જીવે આંધળી દોડ કરી છે એટલે સ્વચ્છંદે વર્તન કર્યું છે, તે રોકવા કોઈની આજ્ઞા લેવા ગયો તો આજ્ઞા આપનાર અજ્ઞાનીને સ્વચ્છંદી મળ્યા। તેથી લોહીનું ખરડાયેલું કપડું જેમ લોહીમાં ધોવાથી શુદ્ધ ન થાય તેમ સ્વચ્છંદી પુરુષની આજ્ઞા સ્વચ્છંદનો નાશ કરી શકે નહીં। કે જે આજીવે સ્વચ્છંદે વર્તન કર્યું પોતાની મરજી પ્રમાણે અને સ્વચ્છંદ રોકવા કોઈની આજ્ઞા લેવા ગયો તો તે પણ અજ્ઞાની હાથમાં આવ્યા કે ભાઈ મને હું મારી બુદ્ધિ કેમ કરું, મારે તો જ્ઞાની ગુરુ કે એમ કરું, તો ગુરુ લેવા ગયો ત્યાં ગુરુ અજ્ઞાની જ મળ્યા, એટલે એ પાછો ઓલામાં ચૂલામાં કંઈ એમાં ભલી વાર આવી નહીં, સત મળ્યા નહીં। એટલે પ્રભુશ્રી કહે સ્વચ્છંદે આ જીવે વર્તન કર્યું છે, જીવે આંધળી દોડ કરી છે, તે રોકવા સ્વચ્છંદને રોકવા કોઈની આજ્ઞા લેવા ગયો તો આજ્ઞા આપનાર અજ્ઞાની અને સ્વચ્છંદી મળ્યા। આ અનાદિકાલથી પરિભ્રમણનું કારણ, કાં તો સ્વચ્છંદે રજડ્યો અને કાં પછી એની આજ્ઞાએ પણ લેવા આજ્ઞાએ વર્તવા ગયો તો એ અજ્ઞાની હતા, એટલે કુગુરુ આશ્રિત પણ રજડ્યો અને સ્વચ્છંદે પણ રજડ્યો। પણ હવે રોકે જીવ સ્વચ્છંદ તો પામે, અવશ્ય મોક્ષ પામ્યા એમ અનંત છે। કોણે કહ્યું? ભાખ્યું જીન નિર્દોષ, નિર્દોષ એવા જીનેશ્વરે આ વાત ભાખી કે હવે તમારું ડાપણ મૂકી દઈ, કોઈ સત્પુરુષને શોધો અને તેના કહ્યા પ્રમાણે વર્તો તો તમારો મોક્ષ નિશ્ચિત છે। આવી રીતે સત્પુરુષનો આશ્રય લઈને પૂર્વે પણ અનંત જીવો મુક્તિને પામ્યા છે, પામે છે ને પામશે, માટે નિશ્ચય અને આશ્રય જ કર્તવ્ય છે। સ્વચ્છંદે વર્તન કર્યું તે રોકવા કોઈ આજ્ઞા લેવા ગયો તો આજ્ઞા આપનાર અજ્ઞાનીને સ્વચ્છંદી મળ્યા। તેથી લોહીનું ખરડાયેલું કપડું પોતે સ્વચ્છંદી, આગળી સ્વચ્છંદી તેમ લોહીનું ખરડાયેલું કપડું લોહીમાં ધોવાથી શુદ્ધ ન થાય તેમ સ્વચ્છંદી પુરુષની આજ્ઞા સ્વચ્છંદનો નાશ કરી શકે નહીં। તેથી જ્ઞાની પાસેથી જ્ઞાન પ્રાપ્ત થવા યોગ્ય છે એવો નિશ્ચય રાખી નાની પુરુષની મને ક્યારે પ્રાપ્તિ થાય એવી ભાવના કર્તવ્ય છે। એટલે પ્રભુશ્રી કે હવે તો કોઈ જ્ઞાની પુરુષ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે માટે એવો દ્રઢ નિશ્ચય રાખો અને જ્ઞાની પુરુષની મને ક્યારે પ્રાપ્તિ થાય એવી ભાવના રાખો, ભાવનાથી જ બધું ફળે છે। ચિતુભાઈ હતા અહીંયા, એકે હું એવી પેલા ભાવના કરતો કે ચંદ્રકાંત નામનો ગ્રંથ વૈષ્ણવમાં છે એમાં ગુરુનું અદભુત મહાત્મ્ય આવે, એના વગર જ્ઞાન થાય નહીં, એટલે કે હું એ વિચાર કરતો કે કોને સદગુરુ કહેવા, ક્યાં શોધવા જાઉં, એટલે કે રોજે હું ભગવાનને એવી પ્રાર્થના કરતો કે આ વિશ્વમાં કોઈ સાચો સદગુરુ હોય એ મને મળો, મને ભગવાન કાંઈ ખબર નથી, એમ હું ભગવાનને પ્રાર્થના કરું જે ભગવાન હોય તે મને સાચા ગુરુનો મેળાપ કરાવો। ત્યાર પછી આ અહીંયા યોગ બને છે। જતા તો હતા ડાકોર અને ગોવિંદભાઈ સાથે હતા, મૂક સુજી પ્રવેશની સમાગમાં આવેલા તો એક એક મારે ડાકોર જવું છે, પછી અમેરિકા રહેતા હતા તો ડાકોર જવું છે તો તું સાથે આવે તો આવું મિત્ર એમ કરતા આવ્યા, તો કે એક અમારા અહીંયા ગુરુ છે ત્યાં પહેલાં જઈએ કે પછી ત્યાં, એમની ઉંમર મોટી છે કે 90 વર્ષની એટલે પછી હોય ન હોય 91 વર્ષની, તો પછી ચિતુભાઈ કે કંઈ નહીં ત્યાં જઈએ પહેલાં, અહીંયા આવ્યા, અહીંયા આવ્યા અને જે પ્રભુશ્રીના રંગાયા છે આ પરિશ્રમ બેસવાના હતા તો અહીંયા 10 દિવસ રહ્યા એવા રંગાઈ ગયા, પછી કે હવે ડાકોર જઈએ, તો કે ના હવે આપણે શું, મને તો આ સાચા આ પરમાત્મા દેખાય છે, એવી દ્રષ્ટિએ ડાકોર ત્યાં જ રહી ગઈ ને જે ભાવના કરેલી સાચી એ મળી ગયા, સાચો અંદરનો ભાવ હોવો જોઈએ એમ પોતે વૈષ્ણવ છતાં કેવી રીતે આવી ગયા સાચી ભાવનાથી।
એટલે પ્રભુશ્રી કહે એવો નિશ્ચય રાખી જ્ઞાની પુરુષની મને ક્યારે પ્રાપ્તિ થાય એવી ભાવના કર્તવ્ય છે, અને જ્ઞાનીનો યોગ પ્રાપ્ત થયે મારે ત્રણેય યોગથી તેની આજ્ઞા જ ઉપાસવી છે. ત્રણેય યોગ એકત્વથી વર્તે આજ્ઞાધાર પ્રત્યક્ષ સદગુરુ પ્રાપ્તિનો ગણે પરમ ઉપકાર. અને જ્ઞાનીનો યોગ પ્રાપ્ત થયે મારે ત્રણેય યોગથી તેની આજ્ઞા જ ઉપાસવી છે, મન વચન કાયાથી એવો દ્રઢ નિશ્ચય કર્તવ્ય છે. આપણને કૃપાલય મળ્યા, હવે દ્રઢ નિશ્ચયથી એની આજ્ઞા જ આરાધવી છે એવો આપણે દ્રઢ નિશ્ચય કરવો જોઈએ. પોતાની માન્યતા કલ્પના કે દુરાગ્રહ દૂર કરી સર્વાર્પણપણે સત્પુરુષની આજ્ઞા ઉઠાવવાથી જ મારું કલ્યાણ થવાનું છે એમ માની આજ્ઞાની ભાવના નિરંતર કર્તવ્ય છે જી, પોતાની બધી કલ્પના માન્યતા દુરાગ્રહ બધું મૂકી દઈ સત્પુરુષની આજ્ઞા ઉઠાવવા મારું કલ્યાણ છે એમ માની એમની આજ્ઞા ઉઠાવવામાં જ નિરંતર લાગવું જોઈએ. એક આત્મ પ્રાપ્તિનો જ લક્ષ્ય રાખી તેના સાધનરૂપ જ્ઞાની પુરુષનો યોગ અને તેની આજ્ઞા ઉઠાવવાની તત્પરતારૂપ સદવ્યવહાર માટે જીવ પુરુષાર્થ કરે તો આ મનુષ્ય ભમ તેમ બનવાયું છે જી. મારે તો એક આત્મ પ્રાપ્તિ જ કરવી છે આ ભમાં, અને એના સાધનરૂપ જ્ઞાની પુરુષ છે એનો યોગ કરવો, એની આજ્ઞા ઉઠાવે તો કે છે જીવ પુરુષાર્થ કરે તો આ મનુષ્ય ભમાં બની શકે એમ છે. અહીં આટલું થઈ શકે છે જે ઢોર પશુની યોનિમાં નહીં થાય. અહીં આટલું થઈ શકે છે મનુષ્ય ભાવ ભગવાને દુર્લભ કયો છે, મનુષ્ય ભાવ ભગવાને દુર્લભ કયો છે, પણ તેમાં જો તે ન બન્યું અને પરકથા તથા પરવૃત્તિમાં આ ભાવ નિરર્થક ચાલ્યો જાય તો તેની કિંમત ફૂટી બદામ જેટલી પણ ગણવા યોગ્ય નથી. આ મનુષ્યમાં આ મનુષ્ય ભાવમાં મુક્તિ મેળવી હોય કે સમકિત પ્રાપ્ત કરવું એ થઈ શકે એમ છે, પણ પ્રભુશ્રી કે આવો પુરુષાર્થ તમે નહીં કરો. અને જ્ઞાનીઓ દુર્લભ કયો મનુષ્ય ભાવને પણ કે આ તો મારાથી નહીં બને, અને આખું જીવન જો તમારું પર કથા દેશ કથા રાજકથા સ્ત્રી કથા ભોજન કથા એમાં જ વહી ગયું, અને પરવૃત્તિ પરભાવ આખો દાડો રાગ દેશ વિષય કથા એમ જ વૃત્તિ રહી તો પરકથા તથા પરવૃત્તિમાં આ ભાવ નિરર્થક ચાલ્યો જો તમારો જાય તો કે છે એ મનુષ્ય જીવનની ફૂટી બદામ જેટલી પણ કિંમત ગણવાયું નથી. અને જો આત્મા તેનો ઉપયોગ કરી લીધો તો એની એક એક ક્ષણ પણ રત્ન ચિંતામણી કરતા વિશેષ મૂલ્યવાન છે. આવો અમૂલ્ય જોગ આપણને મળ્યો છે માટે પ્રભુશ્રી આ પત્રમાં છેલ્લું એ જ કહ્યું, પત્ર પૂરો થયો કે તમે આ અમૂલ્ય માનવ દેહની કિંમત ફૂટી બદામની નહીં કરો, હવે એનો પૂરેપૂરો ઉપયોગ કરો, કેમ કે અવસર બેર બેર નહીં આવે. આ પ્રમાણે આ પત્ર 10મો પૂરો થયો. વિશેષ આપણે આવતીકાલે પરમ પૂજ્ય પ્રભુશ્રીના ઉપદેશામૃતમાં પત્રાવલી 2 પાનું 126 પત્રાંક 11 જેઠ સુદ 20 સંમત 1989 પ્રભુશ્રી લખે છે, જીવને મોટું બંધન અને પરિભ્રમણનું મોટું પ્રબળ કારણ સ્વચ્છંદ છે. જીવને મોટું બંધન અને પરિભ્રમણનું મોટું પ્રબળ કારણ તે સ્વચ્છંદ છે, કેમ કે આ મોક્ષ માર્ગનો સાવ અજાણ છે. તે સ્વમતિ કલ્પનાએ એ માર્ગમાં ચાલી મોક્ષ માર્ગમાં કેવી રીતે મુક્તિ મેળવે, અનાદિકાલથી મુક્તિ માર્ગનો જ અજાણ છે. અને આ પાછો અંતરંગ માર્ગ છે, અગમ અગોચર, એ કંઈ બાહ્ય જે આ રસ્તાઓ છે એવો નથી કે ભાઈ આ માર્ગ મોક્ષે જાય, આ તો અંતરંગ માર્ગ છે. એટલે એ જ્ઞાની પુરુષના ઉપદેશ વિના એની આજ્ઞા વિના કોઈ કાળે હાથમાં ના આવે. જીવને મોટું બંધન અને પરિભ્રમણનું મોટું પ્રબળ કારણ સ્વચ્છંદ છે, અને તરવાનો ઉપાય પણ સ્વચ્છંદ રોકવો તે છે. તરવાનો ઉપાય પણ સ્વચ્છંદ રોકવો તે છે. એટલે આત્મસિદ્ધિમાં એ જ કહ્યું, રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, પામ્યા એમાં અનંત છે ભાખ્યું જીન નિર્દોષ.
નિર્દોષ એવા 18 દુષ્યંતી રહી તે બાદ જિનેશ્વરે આ વાત કહી કે સ્વચ્છંદને રોકે તો જીવ અવશ્ય મુક્તિને પામે. જ્ઞાની સ્વચ્છંદને રોકવો એટલે જ્ઞાનીની આજ્ઞાએ પ્રવર્તવો. કોઈ પણ કળા શીખી હોય તેના ગુરુ કયા પ્રમાણે જ કરવું પડે, તો આ મુક્તિ માર્ગમાં કેમ નહીં? હા, આ તો એ માર્ગના તો અનાદિથી આપણે જાણ છીએ, એટલે આમાં તો ગુરુ કહે તેમ જ કરવું, તે પ્રમાણે જ વર્તે તો જ એ ઠેઠ મોક્ષ સુધી પહોંચી શકે. અને પામે એમ અનંત છે, પૂર્વે જે અનંતતા જીવો સિદ્ધને પામ્યા છે એ પણ સ્વચ્છંદ રોકીને જ, ગુરુ આજ્ઞાએ જ, એ જ રાજમાર્ગ છે. જીવને મોટું બંધન અને પરિભ્રમણનું મોટું પ્રબળ પ્રકૃષ્ઠ બળવાન કારણ તે સ્વચન છે, અને તરવાનું ઉપાય પણ સ્વચન રોકવો તે છે. નાનું બાળક હોય તેને પણ પોતાનું ધાર્યું થાય તેમ ઈચ્છા રહે છે, અને ધાર્યું ન થાય તો કંકાસ કરે છે, અને રિસાયા પછીથી તે કહે તેમ કરે તો પણ હઠ ન છોડે, પહેલા કેમ મારું ધાર્યું ન કર્યું, એવી હઠ ઘરના બધા માણસોને સંતાપ આપનાર થાય છે. સ્વચ્છંદ, હું જે માનું તે જ સત્ય, અમે કરીએ તે જ સાચું, એવી જે માન્યતા તો નાના બાળક જેવી છે. નાનું બાળક હોય, હવે એક એક એમ કરો, મા બાપ ન કરે તો બસ રિસાઈ જાય, પછી થાકીને પછી બાપ કરે તો કે તે પહેલાં કેમ નહીં કર્યું, તમે પહેલાં કેમ નહીં કર્યું, તો એ પોતાની હઠ છોડે નહીં. અરે હવે તો કરી દીધું, તો કે નહીં પહેલાં કેમ નહીં કર્યું. નાનું બાળક હોય તેને પણ પોતાનું ધાર્યું થાય ઈચ્છા રહે, તેમ આ જીવની પોતાની મરજી પ્રમાણે થાય ને ગમે એમાં આનંદ આવે, પણ નાનીને આજ્ઞામાં રહેવું એ બહુ ભારે પડે છે ને આકરું પડે છે. નાનું બાળક હોય તેને પણ પોતાનું ધાર્યું થાય તેમ ઈચ્છા રહે છે, અને ધાર્યું ન થાય તો કંકાસ કરે છે, અને રિસાયા પછીથી તે કહે તેમ કરે તો પણ હઠ ન છોડે, પહેલા કેમ મારું ધાર્યું ન કર્યું, એવી હઠ ઘરના બધા માણસોને સંતાપ આપનાર થાય છે. તેમજ જો જીવને પોતાનું ધાર્યું હોય તેનો દોર નરમ મૂકી દઈ બીજા કહેતા હોય તેમ ભલે થાવ, એવું કરવાનો અભ્યાસ કરવો હોય તો પણ થઈ શકે છે. કે કંઈ નહીં, હવે મારો આગ્રહ શું, તમે કહો લ્યો, તમે કહો એમ કરી તો પતી ગયું, બધે ખેંચ્યા જ કરે તો શું કસાય, ક્લેશ ઘરમાં વધે, બધામાં શાંતિ ઊભી થાય. એટલે પ્રભુશ્રી કહે, તેમાં જો જીવને પોતાનું ધાર્યું હોય અને એમ રીતે ન થતું હોય તો તેનો દોર નરમ મૂકી દઈ, દોરી આપણી ઢીલી મૂકી દેવી સામો ખેંચે તો, પોતાનો દોર નરમ મૂકી દઈ બીજા કરતા હોય તેમ ભલે થાય, એવું કરવાનો અભ્યાસ કરવો હોય તો પણ થઈ શકે છે. અને એવો સ્વભાવ પાડે તો બીજા બધાને સુખરૂપ થાય છે, અને પોતાને કશાયની મંદતા થવાથી ઘણો લાભ થાય છે. પોતે ઢીલું મૂક્યું, કશાયો થવા ન દીધા, પોતાની ઈચ્છાને રોકી તપ થયું. તપ કરતો વિશેષ કહેશે પ્રભુશ્રીજી, કે પોતાને કશાયની મંદતા થવાથી ઘણો લાભ થાય છે, તપ કરે તેથી પણ તે વધારે છે. પોતાનું માન મૂકવું, ઢીલું મૂકી દેવું, તમે કોઈ એમ રાખો, એમાં શું આપણા ઘરનું ચાલ્યું ગયું, પણ આપણે કઈ રીતે કશાય ભાવો થવા ન જોઈએ એ જો સાચવી લે તો એ કહે છે તપ કરતો મહા થયું. કેમ કે તપ કરીને પણ કશાયો કાઢવાના છે, આ ખાલી શરીરને સૂકવી નાખે ને કશાયો તો એમને એમ રહી જાય, જે કરવાનું છે તે રહી જાય. અને પોતાને કશાયની મંદતા થવાથી ઘણો લાભ થાય છે, તપ કરે તેથી પણ તે વધારે છે. પણ કોઈને ગણે નહીં, પોતાનું ધાર્યું કરે તેને સ્વચ્છંદ પોષવાનો અભ્યાસ થાય છે. પણ ઘરમાં તો હું કહું એમ જ થવું જોઈએ, એમ કોઈને ગણે નહીં, પોતાનું ધાર્યું કરે તેને સ્વચ્છંદ પોષવાનો અભ્યાસ થાય છે, એ પછી જ્ઞાનીનું નહીં માને. ઘેર ઘેર માટીના ચૂલા હોય છે,
તેમ સર્વજીવ દોષથી તો ભરેલા છે, પણ કોઈને એવો એકાદ ગુણ હોય કે તે સર્વ દોષને ઢાંકી દે, અને સંકિતનો પ્રભાવ તો એવો છે કે સર્વ અવગુણને ઢાંકના સર્વ અવગુણને ગુણના રૂપમાં પલટાવી નાખે છે. એમ કહ્યું, ઘેર ઘેર માટીના ચૂલા હોય એટલે કે સર્વજીવ તો દોષથી ભરેલા જ છે, પણ કોઈમાં કોઈને એવો એકાદ ગુણ પણ હોય કે જેને લઈને બીજા બધા દોષો ઢંકાઈ જાય. સંકિતનો એવો પ્રભાવ કેવો છે કે એ આવે તો બધા જ અવગુણો પણ ગુણરૂપમાં પલટાઈ જાય. અને અહીંયા દ્રષ્ટાંત આપે છે સૈનિક મહારાજાનો, કે જેને કોઈ વ્રત નહીં, પચખાણ નહીં, નહીં ત્યાગ વસ્તુ કોઈનો, મહાપદ્મ તીર્થંકર થશે સૈનિક, ઠાણાંગ જોઈ લો. કૃપાલદેવ જે કહ્યું એ જ વાક્ય અહીંયા, એ જ ગાથા અહીંયા પુરુષે લખી છે. કોઈ વ્રત નથી જેને, સૈનિક મહારાજ નરકનું આયુષ્ય બંધાઈ ગયું એટલે કોઈ વ્રત એ લઈ ન શકે, પચકાણ બી નથી, કોઈ વસ્તુનો ત્યાગ પણ નથી. છતાં આવતી 24મા પહેલા મહાપદ્મ નામના તીર્થંકર થશે. ઠાણાંગ સૂત્રમાં આ વાત કહી છે, વ્રત નહીં પચકાણ નહીં નહીં ત્યાગ વસ્તુ કોઈનો, મહાપદ્મ તીર્થંકર થશે શ્રેણી કઠાણંગ જોઈ લો. કોઈ વ્રત નિયમ વગેરે ન બને તો પણ જેને સમકી છે તેની દ્રષ્ટિ જ બદલાઈ ગઈ છે. તેને આત્મા હાજરા હજુર છે, અને આત્મા છે ત્યાં નવે નિધાન છે. ત્યાં વિકાર નથી, રાગ નથી, દ્વેષ નથી, મોહ નથી, અને બંધન પણ નથી. કોઈ વ્રત નિયમ વગેરે ન બને તો પણ જેને સમકિત છે તેની દ્રષ્ટિ જ બદલાઈ ગઈ. એટલે વ્રત નિયમ આદિ સર્વ કરીને સમ્યક દર્શનની પ્રાપ્તિ કરવી છે. એ જેને છે માનો સમકિત, તેને ભલે વ્રત નિયમ માનો કે નહીં હોય, એટલે ચોથા ગુણસ્થાન કે રહેલા અવિરત સમ્યક દ્રષ્ટિ એને પણ સ્વરૂપાચરણરૂપ ચારિત્ર પ્રગટે છે. સ્વરૂપમાં આચરણ કરવાનું ચારિત્ર પ્રત્યે છે, એટલે કે એની તો દ્રષ્ટિ જ બદલાઈ ગઈ, એટલે એની બધી ક્રિયા છૂટવા માટે જ થાય. કોઈ વ્રત નિયમ વગેરે ન બને તો પણ જેને સમકિત છે તેની દ્રષ્ટિ જ બદલાઈ ગઈ છે. તેને આત્મા હાજરા હજુર છે, આત્મદ્રષ્ટિ થઈ ગઈ, દ્રવ્ય દ્રષ્ટિ બધામાં. તેને આત્મા હાજરા હજુર છે, અને આત્મા છે ત્યાં નવે નિધાન છે. જ્યાં આત્મદ્રવ્ય દ્રષ્ટિ આવી ગઈ ત્યાં પછી વિકાર નથી, રાગદ્વેષ નથી, અને આત્મા છે ત્યાં નવે નિધાન છે. ત્યાં વિકાર નથી, રાગ નથી, દ્વેષ નથી, મોહ નથી, અને બંધન પણ નથી. રાગદ્વેષ નથી તો બંધન ક્યાંથી હોય? પરંતુ તે સમ્યક્ત માટે પુરુષાર્થ કરવો જોઈએ. માનો કે આવું અદ્ભુત સમકિત હોય તો એને મેળવવા માટેનો પુરુષાર્થ કરવો જોઈએ. આ ખાલી વાતો વડા ન થાય, એમ કે આવું સમ્યક દર્શન છે તો જાણી લીધું, પણ હવે મેળવવું હોય તો એના કારણ માટે શું પુરુષાર્થ કરવો જોઈએ તે કરવો જોઈએ. પરંતુ તે સમ્યક્ત માટે પુરુષાર્થ કરવો જોઈએ. સદાચરણ, સત્સંગ, સદભાવના કર્તવ્ય છે જી. તેના માટે પહેલું તો સદાચરણ, એ પહેલું જોઈએ. પછી સત્સંગ જોઈએ, અને નિરંતર સદભાવના કરવી જોઈએ. શુદ્ધના લક્ષ્ય શુભ ભાવોમાં જ રહેવું જોઈએ તો જ સમકિતની પ્રાપ્તિ થાય. પરંતુ તે સમ્યક્તો માટે પુરુષાર્થ કરવો જોઈએ. સદાચરણ, સત્સંગ, સદભાવના કર્તવ્ય છે. ખોટા ખોટા ભાવ પ્રવર્તા હોય અને કહે કે મને સમ્યક્ત્વ છે તો તેમ કહે કંઈ બને તેમ નથી. ખોટા ખોટા ભાવ આપણા હૃદયમાં રહેતા હોય અને ઉપરથી કહીએ કે મને સમકિત છે, એમ કંઈ કહેવા માત્રથી કંઈ સમકિત આવે નહીં અને ભાવ પ્રમાણે બંધ થશે.
કોઈ આપણને સમકીતી કહી દે તેથી પણ કઈ સમકીત આવે નહીં. ખોટા ખોટા ભાવ પ્રવર્તતા હોય અને કહે કે મને સમ્યક તો છે તો તેમ કહે કંઈ બને તેમ નથી. બ્રહ્મદત્ત આગલા ભવમાં નિયાણું કરી ચક્રવર્તી થયો હતો, ખોટા ભાવ પ્રવર્તવાથી તેને નરકે જવું પડ્યું હતું. ભાવ અને પરિણામ એ મોટી વાત છે. ભાવ હંમેશા ચોખ્ખા રહેવા જોઈએ, કેમ કે બંધ અને મોક્ષનો આધાર જ ભાવ છે. જે પ્રમાણે ભાવ તે પ્રમાણે બંધ. બ્રહ્મદત્ત આગલા ભમો નિયાણું કર્યું. આ ભમો ભલે ચક્રવર્તી થયા નિયાણાથી, પણ ખોટા ભાવ પ્રવર્તા હતા તેના કારણે નરકમાં જવું પડ્યું. એટલે ભાવ અને પરિણામ મોટી વાત છે. એટલે આપણી ચોકી ભાવ ઉપર રહેવી જોઈએ કે મારા ભાવ કેવા રહે છે, મારું મન ક્યાં રહે છે. સત્પુરુષના વચનમાં કે વિષય કશાયમાં જ ભટકે છે, ત્યાં ચોકી રહેવી જોઈએ. અને એ કેમ શુદ્ધ સારા ભાવ રહે તેનો હંમેશા પ્રયત્ન રહેવો જોઈએ. ભાવ અને પરિણામ એ મોટી વાત છે. સ્ત્રીને નાની વયમાં મા બાપનો અંકુશ હોય છે, જુવાનીમાં ધણીનો કાબુ હોય છે, અને ધણી ન હોય ત્યારે પુત્રના કયા પ્રમાણે વર્તવું એમ શાસ્ત્રમાં જણાવ્યું છે, તેમ સ્વચ્છંદ રોકવો હિતકારી છે. શાસ્ત્રમાં કેમ કહ્યું કે સ્ત્રીને નાની વયમાં મા બાપનો અંકુશ હોય, જુવાનીમાં ધણી ન કાબુ હોય, અને ધણી ન હોય ત્યારે પુત્રના કયા પ્રમાણે વર્તવું એમ શાસ્ત્રમાં જણાવ્યું છે, તેમ પ્રવૃત્તિ કે સ્વચ્છંદ રોકવો હિતકારી છે. પરમ કૃપાળુ દેવે પણ જણાવ્યું છે. હવે પરમ પૂજ્ય પ્રભુશ્રીના ઉપદેશામૃતમાં પત્રાવલી 2 પાનું 127 પત્ર છે 11મો, એમાં એ અધૂરો છે. પ્રભુશ્રી લખે છે આમાં, પરમ કૃપાળુએ પણ જણાવ્યું છે કે મારા પર સરળ ભાવથી હુકમ ચલાવો તો હું રાજી છું. કૃપાલ દેવ એમ કે બધા મારા પર હુકમ ચલાવો, હું રાજી છું સરળ ભાવથી. એટલે કે ભાઈ તમે મારા નીચે રાખવા માટે તમે મને હુકમ કરો એમ નહીં, પણ મને સારી શિક્ષા આપતા હોય અને મને મારું હિત ઈચ્છતા હોય તો ભલે તમે સરળ ભાવથી મારા પર હુકમ ચલાવો, હું રાજી છું. મારે તો માથે કોઈ જોઈએ. જેમ કે આપણા ઘરમાં પિતા હોય તો એ છત્ર છે અને છાયા પણ છે. જેમ છત્ર હોય તો તડકો છાયા આપે આપે, તેમ પિતા જ્યાં સુધી આખી જિંદગીનો એનો અનુભવ હોય એટલે કેટલાય દુઃખોથી આપણને બચાવે. અને શોભા પણ છે, ઘરમાં મોટા હોય તો એ ઘરની શોભા છે. એમ અહીંયા કહે છે, તમે કે મારા પર જો સરળ ભાવથી હુકમ ચલાવો તો હું તો રાજી છું. પરમ કૃપાળુ દેવે પણ જણાવ્યું છે કે મારા પર સગળા સરળ ભાવથી હુકમ ચલાવો તો હું રાજી છું. આ કૃપાળુ દેવના શબ્દો. રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ. બીજા બધા ભવનું ફળ મળે છે તો સમ્યક પામવાના જેને વારંવાર ભાવ થતા હશે તો તે ભાવનું ફળ કેમ નહીં મળે. પ્રભુશ્રી લખે છે, બીજા આપણે રાગ દ્વેષ મોહ કામ ક્રોધ આદિના ભાવો કરીએ તો એના ફળો મળે, તો સાચા જે આત્માને કલ્યાણરૂપ એવા સમ્યક્તોના ભાવો કરીએ તો એનું ફળ નહીં મળે. બીજા બધા ભાવનું ફળ મળે છે તો સમ્યક્ત પામવાના જ જેને વારંવાર ભાવ થતા હશે તો તે ભાવનું ફળ કેમ નહીં મળે. ગમે તેમ થા તો પણ આ ભાવમાં તો એક સમકિત પ્રાપ્ત કરવું જ છે એવો જેને નિર્ણય કર્યો હોય અને તે નિશ્ચયને પોષનાર સત્સંગ આદિ સાધનો સેવે તો તે અવશ્ય મળશે જ. એટલે પુરુષકે ગમે તેમ થાય પણ આ ભાવમાં તો મારે સમકિત પ્રાપ્ત કરવું છે, સાચા દેવગુરુ ધર્મની શ્રદ્ધા કરવી છે, મારા આત્માનું કલ્યાણ કરવું જ છે એવો જો નિર્ણય કર્યો હોય અને
તે કાર્યને સાધ્ય કરવા માટે તે સત્સંગને પોષણ આપે એટલે કે સત્સંગ કરે, આદિ સાધનો ભક્તિ સત્સંગ વગેરે અવશ્ય કરે તો જરૂર લાભ થાય. આત્મા ક્યાં રહે છે? પ્રભુશ્રી લખે છે, આત્મા ક્યાં રહે છે? સત્સંગમાં રહે છે. સત્સંગ સત્સંગ ઘણા કહેવાય છે, પણ નામ લક્ષ્મી નામ ધનપાલ એમ નહીં, પણ યથાર્થ સત્સંગ છે ત્યાં આત્મા છે. તે આત્માનું ઓળખાણ પ્રતીતિ અને અભ્યાસ કર્તવ્ય છે. આત્મા ક્યાં રહે છે? સત્સંગમાં. સત્સંગમાં આત્માને પોષણ મળે છે. બીજે તો માત્ર વાત ભલે કરીએ પણ એ કંઈ લાંબી ચાલે નહીં, એને પોષણ ન મળે. એટલે ખરેખર આત્માને પોષણ સત્સંગમાં મળે છે. એટલે પ્રભુશ્રી આશ્રમનો પાયો તો પ્રભુ સત અને શીલ છે. સત એટલે આત્મા, શીલ એટલે સદાચાર. એ પાયો છે આશ્રમનો, સદાચાર પાળી અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું. એને સત્સંગમાં આત્મા પોષાય. સત્સંગમાં આત્માને પોષણ મળે છે. સત્સંગ સત્સંગ તો ઘણા કહે જગતમાં, બધા જ કે અમે સત્સંગ કરીએ છીએ, બધા ધર્મવાળા એમ જ કહે. પણ નામ લક્ષ્મી નામ ધનપાલ તેથી કામ નહીં થાય. આ તો કે ધનપાલ છે એટલે શું વાંધો, પણ હોય ભિખારી, એનું નામ ધનપાલ હોય તેથી શું થાય? અથવા હોય નામ લક્ષ્મી, લક્ષ્મી છાણા વીણતી હોય, શું કામ આવે? એમ પ્રભુશ્રી કે નામ ધનપાલ નામ લક્ષ્મીથી કામ થાય નહીં, તેમ નામ સત્સંગથી કલ્યાણ નહીં થાય. પણ યથાર્થ સત્સંગ જ્યાં છે ત્યાં આત્મા છે. ખરેખર નાની પુરુષો જે આત્મજ્ઞાની મહાત્માઓ પૂર્વે થઈ ગયા, એમણે જે આત્મા અનુભવીને જે આપણને માર્ગદર્શન આપ્યું હોય, તે વાતોનો વિચાર સત્સંગ સ્વાધ્યાય ભક્તિ થતી હોય, તે સાચો સત્સંગ કહેવાય. સત એટલે આત્મા, એનો સંગ કરાવે, એના પ્રત્યે લઈ જાય, એની ભાવના દ્રઢ કરે, તે સાચો સત્સંગ. પણ યથાર્થ સત્સંગ છે ત્યાં આત્મા છે, તે આત્માનું ઓળખાણ પ્રતીતિ અને અભ્યાસ કર્તવ્ય છે. આત્માની ઓળખાણ કરો પ્રભુશ્રી કે, પ્રતીતિ લાવો, શ્રદ્ધા લાવો, એના માટે તમે અભ્યાસ કરો. એકદમ તમને વાત નહીં બેસે, કેમ કે અનાદિનો અભ્યાસ વિપરીત છે. અનાદિમાં જે રૂપે જન્મ્યા તે રૂપે જ આપણે માનીએ છીએ. આ ભૂમિમાં આપણે હું કોણ? તો કે મનુષ્ય, હું કંઈ પશુ નહીં, અને તેમાં હું તો પુરુષ અથવા હું તો સ્ત્રી, હું તો વાણિયો કે હું તો પટેલ, આ કંઈ આત્મા નથી. એ બધું જ કર્મનું સ્વરૂપ છે, એથી આત્મા સાવ જુદો છે. આત્મા વાણીઓ નથી, પુરુષ કે બ્રાહ્મણે નથી, આત્મા સ્ત્રીએ નથી, પુરુષે નથી, ધનવાને નથી, ગરીબે નથી. એ તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છે, સ્વયં જ્યોતિ સુખધામ છે, અથવા અજર અમર અવિનાશીને દેહા તીજ સ્વરૂપ છે. દેહથી જુદું શુદ્ધ આત્મ સ્વરૂપ પરમાત્મ સ્વરૂપ છે. પોતે તો ભગવાન જેવો છે, સહજ આત્મ સ્વરૂપ, પરમગુરુ જેવો, પંચ પરમેશ્વરી જેવો. એ ભાવના ભાવી અને આત્માના ગુણધર્મોની ઓળખાણ કરો કે આત્માનો ગુણધર્મ શું? જ્ઞાન, દર્શન, ચારિત્ર, અથવા જાણવું દેખવું એ આત્માનો મુખ્ય ધર્મ છે, ગુણધર્મ છે. આત્માને કેમ ઓળખવો? તો કે જે જાણ જાણ કરે, જોજો કરે તે આત્મા, અને જો એ કોઈ કાળે જાણીને શકે, જોઈને શકે તે જડ. હવે શરીર છે, આપણે શરીરને આત્મા માનીએ, આપણે આત્મા એ શરીર, શરીર જયારે આત્મા, એવું શેડ ભેળ થઈ ગયું. જયારે જ્ઞાની કે વિચારે કરીને દ્રઢતા, જો આ શરીર આત્મા હોય તો જયારે આમાંથી જીવ નીકળી જાય, મળદું થઈ જાય, ત્યારે કેમ જોઈ નથી શકતો? કેમ એનું જ્ઞાન ગુણ હોય આત્માનો, એ તો કેમ જાણી નથી શકતો? તો કે એ આ શરીરનો નહોતો, એ તો આત્માનો તો ગયો જ્ઞાન દર્શન ગુણ એની સાથે. આ તો જડ, એવું લાકડા જેવું થઈને પડી ગયું, પછી એને તાપો બાળો, કાંઈ કરો, કાંઈ નહીં થાય. એટલે આમ ચેતન અને આત્મા, એટલે આત્મા અને જડ શરીર બે ભિન્ન છે.
એ ભાવના ભાવી જોઈએ. આત્માની ઓળખાણ કરી અને હું દેહથી ભિન્ન આત્મા છું. જડ અને ચેતન્ય બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન, જડ અને ચેતન્ય બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન, સુપ્રતીતપણે બંને જેને સમજાય છે સ્વરૂપ ચેતન નિજ, જડ છે સંબંધ માત્ર અથવા તે જ્ઞેય પણ પર દ્રવ્ય માયા છે. જડ ને ચેતન્ય બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન, આ ભેદ નામ. આ ભાવનાઓ જેટલી જે ભાવે તે આત્માને લાવે, એટલે આત્મા ભણી જાવે, એ આત્મજ્ઞાન લાવે છે. જડ એવું શરીર એથી મારું આત્મા ભિન્ન, આ બોલું હું તે આત્મા છું, મોઢું તો એક માધ્યમ છે, કર્મને આધીન એટલું જ મળ્યું, આંખ મળી એટલાથી જોઈ શકું, જ્યારે કેવડીઓ તો આત્માના પ્રદેશે પ્રદેશે જુએ, પગમાંથી જુએ, હાથમાંથી જુએ, કેવડીઓ નિરાવરણ જ્ઞાન જેને થઈ ગયું, કેવળ જ્ઞાન, કેવળ દર્શન. પણ એ હું તો આવરી જ છું કર્મોથી, પણ મારી શક્તિ પણ એટલી જ છે ભગવાન જેવી. એવો ભાવ જો જડ ને ચેતન ને બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન સુપ્રતીતપણે, સુપ્રતીત એટલે શ્રદ્ધા, દ્રઢ શ્રદ્ધાથી જેને વાત સમજાઈ જાય, તેને તો સ્વરૂપ ચેતન નિજ, મારું સ્વરૂપ શું, ચેતન એ નિજ છે. સ્વરૂપ ચેતન નિજ જડ છે સંબંધ માત્ર, આ તો કે મારે સંબંધ છે ખાલી દૂધ અને પાણીની એમ શરીરનો. સ્વરૂપ ચેતન નિજ જડ છે સંબંધ માત્ર અથવા તે જ્ઞેય, અથવા જળ દ્રવ્ય તે જ્ઞેય, બધું જણાય દેખાય પણ પર દ્રવ્ય માય છે. આ દેખાય પણ આ મારું નહીં, આ પર દ્રવ્ય છે, સ્વદ્રવ્ય નથી. એ ભાવ જે દ્રઢ કરે તો એને આત્માની ઓળખાણ થઈ, અંતે એને કોઈ મરણનું ભય નહીં રહે, પીડા જ ન થાય, સમાધિ મરણ કરે. અને એવો આત્મા બે પાંચ ભાવમાં નિવડો આવી જાય, ના વધારેમાં વધારે 15 ભાવ એ મુક્તિને મેળવી લે. એવી દ્રઢ શ્રદ્ધા જે વ્યવહાર સંકિત કહેવાય એ પણ સાથે લઈને જાય તો 15 ભાવ મુક્તિ, આપણે એ કરવું છે. એટલે પુરુષકે તે આત્માનું ઓળખાણ પ્રતીતિ અને અભ્યાસ કર્તવ્ય છે. અભ્યાસ આપણો અભ્યાસ વિપરીત છે. હવે તેને એને સવળો કરો, એના માટે મંત્ર આપ્યો. કૃપાલની મુખ્ય આજ્ઞા સજાત્મ સ્વરૂપ મંત્રની છે કે આ તમારો સ્વભાવ છે, તમે એ રૂપ છો, પણ હવે એનાથી વિપરીત તમે બધું આ અભ્યાસ કરેલો છે કે હું દેહ છું, હું શરીર છું, હવે એને ફેરવો. જેમ દોરાની રીલ હોય એમાં જે દિશામાં દોરો ફરી ફરીને એ 300 મીટર દોરો એક રીલ ઉપર એ વળી ગયો, ચોટેલો છે, હવે જે દિશામાં એ વીંટાયો હવે એને ઊંધી દિશામાં ફેરવો તો એ ખુલે, ઉકલે. તેમ તમારો આત્મા હું શરીર રૂપ છું, હું આ મારું છે, આ હું મારું, હું મારું કરતા જે દ્રઢ થઈ ગયો, બંધાઈ ગયો, હવે આટા ખોલો. હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્રાદિ મારા નથી, નથી નથી તો તું કોણ, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી હું આત્મા છું, એમ આત્મભાવના કરતા રાગ દ્વેષનો ક્ષય થાય. અને રાગ દ્વેષનો ક્ષય થઈ ગયો એટલે કેવળ ના, અને કેવળ ના થયેલો આત્મા કૃતકૃત્ય થઈ ગયો, એને કંઈ કરવા પણ નહીં, એ મોક્ષને જ પામે. માટે જે હવે એવો અભ્યાસ કરો, જે વિપરીત અભ્યાસ થયો એને સમ્યક કરો તો બધું સવળું. તે આત્માનું ઓળખાણ પ્રતીતિને અભ્યાસ કર્તવ્ય છે. હરાયું ઢોર જેમ ઓખર બિસ્તા હાર કરવા ભટકે, તેમ મન વિષય કસારું મળમાં ફર્યા કરે છે. તે મલિન વૃત્તિઓ મનમાં ઉઠે કે તેને દુશ્મન જાણી તેનો તિરસ્કાર કરવો, ધિક્કારી કાઢવી, જો વારંવાર અપમાન પામશે તો ફરી નહીં આવે. હરાયું ઢોર એટલે જેનું કોઈ માલિક નહીં હોય એવા ઢોરો બિચારા ફર્યા કરે અને વિસ્તામાં મોઢું ઘાલે, શું કરે, પેટ ભરવું છે. માલિક હોય તો એને દૂધ મળે એટલે એને ખાવાનું પણ આપે, પણ હરાયું ઢોર હોય તો એ તો ગમે ત્યાં પેટ ભરે, શું કરે. હરાયું ઢોર જેમ ઓખર એટલે વિસ્તા આહાર કરવા ભટકે,
તે મન વિષયક અસારું મણમાં ફર્યા કરે છે, તેમ આપણું મન છે હરાયા ઢોર જેવું છે, એને કોઈ સારા કામો નહીં રોકે તો આ વિષયક અસારું મણમાં ફર્યા કરે, અને તે મલિન મદ્યો વૃત્તિઓ મનમાં ઉઠે કે તેને દુશ્મન જાણી તેનો તિરસ્કાર કરવો, આ વિષયક અસારની વૃત્તિઓ જ દુશ્મન છે, અનાદિકાલથી આપણને રઝળાવનાર એ જ છે એ વૃત્તિઓ, એટલે માટે એને ધિક્કારી કાઢવી, એ વૃત્તિઓને ધિક્કારી કાઢવી, જો વારંવાર અપમાન પામશે તો ફરી નહીં આવે. એક માણસ આપણા ઘરે કાયમ આવતું હોય ને કે આ તો હવે નકામો માણસ છે, તો એને બદલે બોલાવીએ નહીં, અથવા એને અપમાન થાય એટલે કંઈ બસ મને બોલાવતા એમ આવતા બંધ થાય, તે વૃત્તિઓને તમે જો કે અપમાન આપશો તો એ વૃત્તિઓ ફરી નહીં ઉઠે, પણ જે મનમાં ઉઠે તેમ એને તમે પોષણ આપ્યા જ કરશો તો નવી ઉઠશે, એટલે કે મન જે માગે તે આપવું નહીં, તો જ એને જીતી શકાય. જો વારંવાર તે વૃત્તિઓ અપમાન પામશે તો ફરી નહીં આવે, પણ જો તેને માન આદર આપે, તેમો મીઠાસ માને અને ક્ષમા આદિ ધીરજ વગેરેને વારંવાર ન બોલાવે, તો દુર્મતિનું જોર ફાવે અને મોહ દુર્ગતિના કારણો મેળવી અધોગતિમાં જીવને ઘસડી જાય. પણ જો એવી દુષ્ટ વૃત્તિઓને જીવ જો માન આપે, એને પોષે, એમાં મીઠાસ માને વિષય કસાયમાં, અને જે ગુણો છે આત્માના ક્ષમા શાંતિ ધીરજ એ વગેરે ગુણોને વારંવાર ન બોલાવે, તો પછી દુર્મતિનું જોર ફાવે વધી જાય અને મોહ દુર્ગતિના કારણો મેળવી અધોગતિમાં આપણા આત્માને ઢસડી જાય. નહીં જવું હોય તો પછી જવું પડે, કેમ કે કારણ ઉપાસે દુઃખના તો દુઃખ આખર મૂજવે, દુઃખના ફળ તો દુઃખ જ આવે, જે વાવે તેવું લણે, ખરાબ ભાવો કરે તો એની ગતિ દુર્ગતિ જ થાય. આ પ્રમાણે પ્રવૃત્તિ કહે છે કે મોહ દુર્ગતિના કારણો મેળવી અધોગતિમાં જીવને ઘસડી જાય. કોઈના ઉપર આ નાનો છે મોટો છે સારો છે ખરાબ છે ગરીબ છે ધનવાન છે સ્ત્રી છે પુરુષ છે એવી દ્રષ્ટિથી જોવાયું કે નથી. પારકી પંચાતમાં જીવ ખોટી થયો છે, ઘણા પાપીનો તેજ ભાવમાં મોક્ષ થયો છે અને પંડિતો રઝળ્યા કરે છે. કોઈ નાનો આ મોટો ને હું ડાયો ને આ ગાંડો ને એ બધું મૂકી દો, તમારા કરતો ઘણા કે સવાયા પડ્યા છે, આ બધા ભાવો પોતાના અહંકારનો મૂકી દો, પારકી પંચાતમાં આ જીવ ખોટી થાય છે, પણ ઘણા પાપીઓ તો તે જ ભાવમાં મોક્ષે જતા રહ્યા છે, અન્યન ચોર જેવા કે ચિલાતી પુત્ર જેવા, અને મોટા મોટા પંડિતો વિદ્વાનો શાસ્ત્રોના અભ્યાસીઓ એ અહંકાર કે પ્રમાદ કરીને નરક નિગોદમાં જીમ પડ્યા છે. એટલે કે આ બધું મૂકી દઈ, સદા જાગ્રત રહો અને પારકી પંચાત મૂકી દઈ અને આત્માનું હિત કરો, કેમ કે ઘણા પાપીનો તેજ ભવમાં મોક્ષ થયો છે અને પંડિતો રઝળ્યા કરે છે. એટલે આપણે કોઈ વિશે કહી ન શકાય, આપણે બહારનું વર્તન જોઈએ છે કે આ તો કેવો ક્રોધી માની, અરે એ વહેલો મોક્ષે જતો રહે, શું ફર્ક શું ખબર પડે એને ક્યારે ભાવ બદલાઈ જાય, અને આપણે પોતાની જાતને મોટા માનતા હોઈએ ને ક્યારે વૃત્તિઓ બગડે અને કેવા પાપો કરી દે કે નીચ ગતિમાં જતો રહે. એટલે કોઈનું કંઈ જોવા જેવું નથી, આપણા ભાવો પર ચોકી રાખી આપણું મન કેમ શુદ્ધ થાય તે જ લક્ષ રાખવો. આ પ્રમાણે આ પત્ર પૂરો થયો, વિશેષ આપણે આવતી. હવે પૂજ્ય શ્રી પ્રભુશ્રીજી ઉપદેશામૃતમાં પત્રાવલી 2 પત્રાંક 12 તેમાં આ ડાયાભાઈ ભગાભાઈ ઉપર આ પત્ર છે, એમાં લખે છે તારીખ 8/6/1933 સત્પુરુષો જે આપણા હિતની વાત કરે તે વિસારી દેવા જેવી ન હોય. પુરુષે જ્ઞાની પુરુષો જે આપણને કહે એ કંઈ ભૂલી જવા જેવું ન હોય, એના એક એક શબ્દોમાં એની અમૂલ્ય છે અને અનંતી દયાથી આપણા હિતને માટે જ નીકળેલા હોય છે, એમને કાંઈ લેવા દેવા નથી. નિષ્કારણ કરુણાશીલતાથી એમનો ઉપદેશ હોય
એટલે એમની વાત જે છે તે વિસારી દેવા જેવી ન હોય. સત્પુરુષો જે આપણા હિતની વાત કરે તે વિસારી દેવા જેવી ન હોય. પરમ કૃપાળુ દેવની ભક્તિ ગુણગ્રામ કરવા આપણને તે કહે છે તે તેમનો મહાન ઉપકાર છે. પ્રભુશ્રીજી દેવા જે આપણને પરમ કૃપાળુ દેવની ભક્તિ એમના ગુણગ્રામ કરવા કહે છે તેમનો મહાન ઉપકાર છે. કેમ કે પરમ કૃપાળુ દેવ પ્રત્યે ભક્તિ એટલે પ્રેમ આપણને નહીં આવશે તો એની કહેલી આજ્ઞાઓ એના કહેલા વચનો એ આપણા હૃદયમાં ઉતરશે જ નહીં. એ ભાવ એની આજ્ઞા પ્રમાણે ચાલવાનું થશે જ નહીં. એટલે એમના પ્રત્યે વિશ્વાસ કરો, શ્રદ્ધા કરો. એ કહે છે સત્ય છે, મારા આત્માના કલ્યાણ માટે જ કહે છે. એ ભાવ દ્રઢ કરો તો કે એ પ્રમાણે વર્તવાનો ભાવ થશે. એટલે પરમ કૃપાળુ દેવની ભક્તિ ગુણગ્રામ કરવા આપણને તે કહે છે તે તેમનો મહાન ઉપકાર છે. પરમ ઉપકારીનો ઉપકાર ભૂલવાયો કે નથી, પરંતુ તેમનું કહેલું ન કરીએ અને આપણા સ્વચ્છંદે ગમે તેટલી ભક્તિ કરીએ, તેમના ગુણગ્રામ કરીએ, તે બધું ઉપલક્ષ્યું છે. નાની કે તેમ ન કરીએ અને આપણે મરજીમાં આવે તેમ કરીએ, ઈચ્છા અનુસાર સ્વચ્છંદ, તો કે એમાં કંઈ ભલી વાર ના આવે. આપણી બુદ્ધિને ગમે એટલું સારું લાગતું હોય તો એ આત્માર્થમાં મદદરૂપ નહીં થાય. એટલે સદગુરુ પ્રસાદની પ્રસ્તાવનામાં પ્રવૃષિ આ ગાથા ટાંકી, જીણ આણા કુણમ તાણમ સબેપી મુખ કારણમ, પણ સુંદરમ અપી સ્વબુદ્ધિએ સબ્બમ ભાવ નિબંધન. જીણ આણા રાગદ્વેષ અજ્ઞાન જેના જીતાઈ ગયા, એવા આત્મજ્ઞાની મહાત્માઓના પણ ની આજ્ઞા પણ સબેપી મોક્ષ કારણ, એ સર્વ મોક્ષને કારણ થાય, માટે કાર થાય. પણ સુંદરમ અપી, પણ પોતાને બહુ સુંદર લાગે કે હું આ રીતે કરું તો ઘણું સારું થાય. સુંદરમ અપી પણ સ્વબુદ્ધિએ, પોતાની બુદ્ધિથી છે નિર્ણય કરેલો, તો સર્વમ ભાવ નિબંધન. સર્વ ભાવ એટલે સંસાર બંધનનું જ કારણ છે, વૃદ્ધિ જ કરે. એટલે મહાવીર ભગવાને કહ્યું કે આણાય ધમ્મો આણાય તપો. આજ્ઞાનું આરાધન એ જ ધર્મ, આજ્ઞાનું આરાધન એ જ તપ. કેમ કે એમને કેવળ જ્ઞાનથી જોઈને આપણું હિત સામો છે નક્કી કર્યું છે. એટલે એમાં આપણી બુદ્ધિ અજ્ઞાન બુદ્ધિને લાવી નહીં. કેમ કર્યા જો ગુરુનામ આજ્ઞા વિચારણીય, ગુરુની આજ્ઞામાં વિચાર કરવાનો ન હોય તે પ્રમાણે વર્તવાનું હોય. એટલે પરમ ઉપકારનો ઉપકાર ભૂલવાયો કે નથી, પરંતુ તેમનું કહેલું ન કરીએ અને આપણા સ્વચ્છંદે ગમે તેટલી ભક્તિ કરીએ, તેમના ગુણગ્રામ કરીએ, તે બધું ઉપલક્ષ્યું છે. કોઈ શિષ્ય સદગુરની કાયા વડે સેવા કરતો હોય, પગ દાબતો હોય, માથું દબાવતો હોય, પણ તેનું કહેલું ન માનતો હોય, તેના વચનથી વિરુદ્ધ આચરણ કરતો હોય, તો હાથ વડે તે ગુરુના ચરણની સેવા કરે છે, પણ આચારથી ગુરુની જીભ ઉપર પગ મૂકે છે, તેમની આજ્ઞા લોપે છે, તો શિષ્યનું કલ્યાણ કેવી રીતે થાય? ઋષિ કહે કોઈ સદગુરની કાયા વડે તો સેવા કરે, પગ દાબે, માથું દબાવે, પણ તેનું કહેલું ન માનતો હોય, પણ નાની કહે તેમને કરતો હોય, તો તેના વચનથી વિરુદ્ધ આચરણ થયું. તો કે છે હાથ વડે તે ગુરુના ચરણની સેવા કરે, પણ આચરણથી ગુરુની જીભ પર પગ મૂકે, તેમની આજ્ઞા લોપે, તો શિષ્યનું કલ્યાણ કેવી રીતે થાય? એના માટે એક બ્રહ્મચારીજીનો પ્રસંગ છે. એકવાર પ્રભુશ્રીજીએ બ્રહ્મચારીજીને એમ કહ્યું કે તું મારે અહીંયા ઉપર ચઢ, એટલે કે દબાવ, હા હા પગથી. એટલે બ્રહ્મચારીજીની હિંમત ચાલે નહી કે મારા ગુરુના ઉપર હું કેમ ચડું, તે પગ મૂકે નહી. એટલે ઉભા ઉભા એ તો વિચાર કરે શું કરું મારે, તો કે અલ્યા કહ્યું શું મેં પગ મૂક, તો બોલે નહી. એટલે પછી શું કહ્યું પ્રભુશે, પ્રભુશે જીભ બહાર કાઢી, લે અહીંયા મૂક, જીભ ઉપર પગ મૂક, જીભ કાઢી. એટલે સમજી ગયા બ્રહ્મચારી, બુદ્ધિમાનો કે લીએ ઇશારા કાફી,
સમજી ગયા કે હવે એમ કે છે કે તારે મારા કયા પ્રમાણે કરવું નથી તો પછી તું જીવ ઉપર પગ મૂકે છે. એટલે તરત જ પછી એમના ઉપર ચડીને એમને જે કંઈ કહ્યું તેમ કર્યું. દાબુ કે જે એમ જ્ઞાની કહે તેમ ન કરે તો તે કહે છે કે એના એને આચરણથી તો એ ભલે સેવા કરે પણ એના જીવ ઉપર પગ મૂકે છે. એવો બીજો પ્રસંગ એક ભાઈલાલભાઈનો છે. ભાઈલાલભાઈ સુનાવના બીજા માણસો પ્રભુશ્રીની સેવા કરતા હતા એટલે એમનો ભાવ થયો કે હું પગ દાબુ. હવે એ જેવા આમ પગ પકડવા જાય કે પ્રભુશ્રી કે બેસ, પાછા ખસી જાય, પાછું બે થોડા પાંચ મિનિટ પછી લોડ આવે, જાણે હું રહી જઈશ, પાછા દોડે, પ્રભુશ્રી કે બેસ. આમ વાર વાર પેલો મંદિર થી રહેવાની જાય એટલે પ્રભુશ્રી કે બેસ. પછી પ્રભુશ્રીએ કહ્યું, હવે પૂજ્ય શ્રી પ્રભુશ્રીના ઉપદેશામૃતમાં પત્રાંક 12મો પત્રાવલી બીજી પાનું 128 એમાં પ્રભુશ્રી લખે છે, સંસાર ઉપરથી આસક્તિ ઉઠાવી લઈ પરમ ઉપકાર પરમ કૃપાળુ દેવ ઉપર તેના વચનો ઉપર તેની મુખમુદ્રા તેના જણાવેલ સ્મરણ 20 દુહા ક્ષમાપનાનો પાઠ 6 પન્નો પત્ર આત્મસિદ્ધિ આદિ અપૂર્વ હિતના કારણ જે સત સાધન છે તેનું સેવન નિરંતર કર્તવ્ય છે. જી ઋષિ કહે છે, સંસાર ઉપરથી આસક્તિ ઉઠાવી લઈ, આપણી આસક્તિ સંસારમાં પડી છે હાડોહાડ, પ્રીતિ અનંતી પર થકી, પર પદાર્થો પ્રત્યેની અનંતી પ્રીતિને એક એક ઘટાડ મટાડ, સંસાર ઉપરથી આસક્તિ ઉઠાવી લઈ પરમ કૃપાળુ દેવ ઉપર એ પ્રેમ કરવો, પરમ પુરુષથી રાખતા. તો શું છે, એક પક્ષી રાખતે કૃપાળ દેવ આપણા પ્રત્યે પ્રેમ કરતા નથી, વિતરાગ છે એટલે આપણો પ્રેમ પણ નાશ પામે છે. બે તરફની આસક્તિ હોય તો એ બંધ થાય. એટલે સંસાર ઉપરથી આસક્તિ ઉઠાવી લઈ પરમ કૃપાળુ દેવ ઉપર તેના વચનો ઉપર તેની મુખ મુદ્રા વિતરાગ મુદ્રા. અહો શ્રી સત્પુરુષ કે વચનામૃતમ જગત કર્મ મુદ્રા અરુ સત સમાગમ સુતિ ચેતના જાગ્રત કર. એટલે એમની વિતરાગ મુદ્રા, એમના વિતરાગ વચનો, એમના પ્રત્યે પ્રેમ ભાવ વધારવો, તેના જણાવેલા સ્મરણ, કૃપાલદેવ સહજાત્મ સ્વરૂપ, સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ આત્મ સ્વરૂપ તેનું આપણને ધ્યાન આપ્યું, જે પરમગુરુ પંચ પરમેશ્વરી જેવો હું છું તેનું સ્મરણ કર, તેના જણાવેલા સ્મરણ 20 દુહા જે આપણા મોટા દોષો જે કાઢવા અત્યંત જરૂરી છે તે એમાં બતાવ્યા. પછી ક્ષમા આપનાનો પાઠ, કરેલા દોષોની માફી તે રૂપ પ્રતિક્રમણ રૂપનો ભાવ મૂક્યો, અને 6 પદનો પત્ર, આ 6 પદ આત્મા છું નિત્ય છું વગેરે એ સમ્યક દર્શન જેમાં રહેલું છે તે આપણને આપ્યો, અને એ જ આત્મસિદ્ધિ એનો જ વિસ્તાર છે 6 પદનો. આદિ અપૂર્વ હિતના કારણ જે સત સાધન છે, સત એટલે આત્મા, જે સાધન વડે પ્રગટે તે સત સાધન છે તેનું સેવન નિરંતર કર્તવ્ય છે. વળી પોતાના દોષો જોઈ તે દોષો પ્રત્યે અણગમો કે શત્રુવટ રાખી તે દોષો દૂર કરવા પુરુષાર્થ કર્તવ્ય છે. જી વળી કે છે, પોતાના દોષો જોઈ, એ પ્રભુમાં દોષો બતાવ્યા, એ અને બીજા પણ જે કંઈ દેખાય તે બધા દોષોને જોવા, પહેલાં બીજાના નહીં પોતાના, પોતાના દોષો જોઈ તે દોષો પ્રત્યે અણગમો થવો જોઈએ કે હજુ મારામાં ક્રોધ ભાવ, માન મોટાઈના ભાવો, માયા કપટ, આ લોભ, આ બધા દોષો હજુ એમના પડ્યા છે. એ પોતાનું જોઈને પોતાના આત્માને જ ટોકવો કે હજુ દુષ્ટ, હજુ તું છોડતો નથી. એમ વળી પોતાના દોષો જોઈ તે દોષો પ્રત્યે અણગમો કે શત્રુવટ રાખી તે દોષો દૂર કરવા પુરુષાર્થ કર્તવ્ય છે. જી સત્સંગનો વિયોગ હોય ત્યારે તો જીવે
विशेष काळजी राखी विषय कसाय ने वश न थई जवाय ते जोता रे हूँ घटे छे जी। अहीं तो सत्संग नो प्रबल निमित्त छे એટલે સહેજે સહેજે આપણને બળ રહે, પણ હવે આપણા ગામમાં તો સત્સંગનો યોગ વિશેષ ન હોય તો પછી આપણું બળ ચાલે નહીં એકલાનું। પણ કે છે સત્સંગનો વિયોગ હોય ત્યારે તો જીવે વિશેષ કાળજી રાખવી, એ સત્સંગથી પ્રાપ્ત થયેલા બોધને સત્સંગના અભાવમાં તે આચરે નહીં, તે પ્રમાણે વર્તે નહીં તો કોઈ દિવસે પણ જીવનું કલ્યાણ થાય નહીં। 609મા પત્રમાં કૃપાલદેવ કહ્યું એટલે સત્સંગનો વિયોગ હોય ત્યારે તો જીવે વિશેષ કાળજી રાખી વિષય કસાયને વશ ન થઈ જવાય તે જોતા રહેવું ઘટે છે જી। વિષય કસાય ઘટાડવાનો પુરુષાર્થ સદગુરુના વચનામૃતના આલંબને કર્યો હોય તો સત્સંગનો યોગ થાય તે વખતે વિશેષ લાભ થવાનો સંભવ છે। વિષય કસાય આપણે ઘટાડ્યા હોય પુરુષાર્થ વગર સહેજે તો કંઈ ઘટે નહીં, વિચારના વડે કરી સત્પુરુષના વચનથી બળ કેળવી અને વિષય કસાયને ઘટાડવાનો પુરુષાર્થ સદગુરુના વચનામૃતના આલંબને કર્યો હોય તો સત્સંગનો યોગ થાય તે વખતે વિશેષ લાભ થવાનો સંભવ છે। એટલે યોગ્યતા આવેલી હોય, જેમ ખેતર ખડેલું હોય અને પછી વરસાદ પડે બીજ વાવે ને કામ થઈ જાય, કડક ભૂમિ હોય તો પછી અંદર બીજ પણ ન વાવી શકાય, વરસાદ નકામો જાય, તેમ પોતાની યોગ્યતા વિશે કસાય ઘટાડીને જો કેળવેલી હોય મંદ વિષયને સરળતા સહઆજ્ઞા સુવિચાર કરુણા કોમળતા આદિગુણ પ્રથમ ભૂમિકા ધાર એ ભૂમિકા તૈયાર કરેલી હોય તો પછી સત્સંગમાં એને આત્મા સંબંધીની વાત બેસશે, કંઈક યોગ્યતા હોય તો ઉતરે। એટલે પ્રવશી કહે વિષય કસાય ઘટાડવાનો પુરુષાર્થ સદગુરુના વચનામૃતના આલંબને કર્યો હોય તો સત્સંગનો યોગ થાય તે વખતે વિશેષ લાભ થવાનો સંભવ છે। મોટું પુસ્તક શ્રીમદ રાજચંદ્ર વચનામૃત વાંચવામાં વિશેષ કાળ જાય તેમ કર્તવ્ય છે જી, તે સત્સંગની ગરજ સાર છે। મોટું પુસ્તક એટલે વચનામૃત શ્રીમદ રાજચંદ્ર વચનામૃત વાંચવામાં વિશેષ કાળ જાય તેમ કર્તવ્ય છે તે સત્સંગની ગરજ સાર છે, અને સત્સંગની ભાવના રાખીએ છીએ તેની સાથે યોગ્યતા વધે અને સત્સંગ ભળવાન થાય તેમ પુરુષાર્થ કર્તવ્ય છે જી। આપણે સત્સંગની ભાવના રાખીએ તો કે તેના માટે આપણી યોગ્યતા વધેલી હોય તો સત્સંગ ભળવાન થાય તેમ પુરુષાર્થ કર્તવ્ય છે જી। જે પ્રકારના કર્મ પૂર્વે બાંધ્યા છે તે ઉદય આવ્યા છે તેમાં મૂંઝાવું નહીં, પણ સમતા ભાવે ભોગવી લેવા। કર્મ જે ઉદયમાં આવ્યા તે આપણે જ બાંધેલા છે, બીજાના કંઈ આપણને ઉદયમાં આવે નહીં તો કે છે હવે એમાં મૂંઝાવું નહીં, દેણદાડી આપણે કરી, હવે દેણદાડી વાળવાનો વખત આવે ત્યારે ઊંચો નીચો થાય કેમ ચાલે, તો ભાઈ કરી કેમ તે પૈસા બીજાના લાવ્યા હોય તો આપવા તો પડે જ, તેમ કર્મ તે બાંધ્યા તો એ ભોગવતી વખતે શું કામ ઊંચો નીચો થાય। જે પ્રકારના કર્મ પૂર્વે બાંધ્યા છે તેવા ઉદયમાં આવ્યા છે તેમાં મૂંઝાવું નહીં, પણ સમતા ભાવે ભોગવી લેવા, તો નવી દેણદારી ન થાય, પતી ગયું, આશાઓ નકામી ઈચ્છાઓ વધારવી નહીં, ઈચ્છા કરવાથી કશું મળતું નથી, આશાઓ એટલે નકામી ઈચ્છાઓ વધારવી નહીં, મને આ બધું મળી જાય તો કેવું ઠીક એવી ભાવના જ ન કરવી, પણ મારે જોઈતું જ નથી કંઈ એવો ભાવ રાખો તો પછી જે હોય તે નિરાશાવાદી થવું, જે મળે એમાં આનંદ, એ મારે તો કંઈ નથી જોઈતું તોય આવી તો કંઈ નહીં ભલે, પણ ઘણી ઊંચી ઈચ્છાઓ કરી લે પછી મળે નહીં તો દુઃખી થવાનો વખત આવે, પછી જે મળે એમાં એને સુખ ન થાય, આશાઓ નકામી ઈચ્છાઓ વધારવી નહીં, ઈચ્છા કરવાથી કશું મળતું નથી, બધાને કરોડપતિ થવું છે કંઈ મળી જાય તો એવા ભાવ શું કામ કરવા, કર્મ પ્રમાણે મળે,
कर्म करना कमंडल के लेने नदीए जाए कुए जाए तड़ावे जाए समुद्रे जाए पण एमां पाणी तो कमंडल हो एटलू ज आवे के वधारे न मळे तो पछी कर्मरूपी कमंडल जेटलू हशे एटलू मळशे तो शुं काम एवी इच्छा वधारे राखवी अने खावाने तो केटलू जोईए तो पछी लाखो भेगा करीने करवू शुं छे आ खाली मोह छे जीवनो એટલે સુખ દુઃખ બંને મનની કલ્પના છે અનુકૂળ કલ્પના એ સુખરૂપ ભાષે અને પ્રતિકૂળ કલ્પના દુઃખરૂપ ભાષે અને બંને કલ્પના કરવાની જ્ઞાની પુરુષોએ ના કહી છે જે મળે એમાં સંતોષ રાખો તો સંતોષી નર સદા સુખી પરમ કૃપાળુ દેવે લખ્યું છે ક્યા ઈચ્છત ખોવત સબે એહ ઈચ્છા દુઃખ મૂળ જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ ઋષિકે કૃપાલ દેવ લખ્યું કે જીવ શું ઈચ્છે છે તું આ ઈચ્છા જ દુઃખનું મૂળ છે જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ મારે કઈ નહીં જોઈએ તો સદા સુખી મારે ઘણું બધું જોઈએ તો સદા દુઃખી ગમે એટલું હોય તોય દુઃખી તે લક્ષમાં રાખી વાસના તૃષ્ણા ઈચ્છાઓ રોકવા યોગી છે અને ઈચ્છા રોકવાથી તપ થાય છે સંકલ્પ વિકલ્પ ઘટવાથી આત્મકલ્યાણ કરવાનો માર્ગ પણ વિચારી શકાય છે કે એ ભાવ એ વાતને લક્ષમાં રાખવી કે ઈચ્છા માત્ર દુઃખ છે અને ઈચ્છા માત્ર લોભ છે અને લોહો સર્વ વિનાશનો લોભ તો સર્વનાશ કરે છે એટલે ઈચ્છા જ નહીં રાખવી ઘટાડવી એમ કે ઘટાડી તો શકાય મનથી તો મારે કંઈ નહીં જોઈએ એમ કરી શકાય અને ન કેળવાય તો એ ભાવ કેળવે તો બધું થાય તે લક્ષમાં રાખી ઈચ્છા ઘટાડવાનો ભાવ વાસના તૃષ્ણા ઈચ્છાઓ રોકવા યોગ્ય છે અને ઈચ્છા રોકવાથી તપ થાય છે સંકલ્પ વિકલ્પ ઘટવાથી આત્મકલ્યાણ કરવાનો માર્ગ પણ વિચારી શકાય છે આ બધું કંઈ જોઈએ નહીં આ રીતે સંકલ્પ વિકલ્પને કે ઘટાડી દે તો પછી એને અવકાશ મળે આત્મકલ્યાણ કરવાનો એટલે કે આત્મતત્વ વિચારવાનો સમય મળે એટલે બધું મૂકી દઈ જે મળે એમાં પરમ સંતોષ બુદ્ધિ રાખી અને જે થાય તે યોગ્ય જ માનવામાં આવે એમ માનીને વર્તે તો કે એને આત્મકલ્યાણનો માર્ગ મોકળો થાય એટલે આત્મતત્વ વિચારી અને સર્વ દુઃખથી જરૂર છૂટી શકે છે આ પ્રમાણે આ પત્ર 12મો પૂરો થયો વિશેષ આપણે આવતીકાલે લઈશું હવે પૂજ્ય શ્રી પ્રભુશ્રીના પ્રિય સામર્થમાં પાનું 128 પત્રાવલી 2 પત્રાંક 13મો દયાભાઈ નાથુભાઈ પટેલ વલસાડ એના ઉપર પ્રભુશ્રીજીએ આ પત્ર લખ્યો છે એમાં લખે છે પચખાણ તમે જે લીધા હોય તે તમારા ભાવ ઉપર આધાર રાખે છે જો તમે દવા વગેરેની છૂટ રાખી હોય તો તેમ વર્તવું દવા માટે પણ ન વાપરવાના ભાવ રહેતા હોય તો તેમ કરવું જેવા તમારા ભાવ પાપના કારણો તો ત્યાગવા યોગ્ય જ છે પણ ન બની શકે તો જેટલું પોતાથી પડી શકે તેટલાનું વ્રત લેવું પચખાણ છ આવશ્યકમાં એક પચખાણ પણ છે કે પુણ્યથી જ આવા મનુષ્ય ભાવ વગેરે મળે એટલે પચખાણ તમે જે લીધા તે તમારા ભાવ ઉપર આધાર રાખે છે સારું છે અને દવા વગેરે માટે તમે છૂટ રાખી હોય તો તેમ વર્તવું દવા માટે પણ ન વાપરવાના ભાવ હોય તો તેમ કરવું તો વધારે સારું પણ જેવા તમારા ભાવ એટલે પાપના કારણો કંઈ પણ સેવાતા હોય તો મનમાં એમ રાખવું કે ત્યાગવા યોગ્ય જ છે મારાથી સેવાય છે પણ એ ખોટા છે પણ ન બની શકે તો જેટલું પોતાથી પડી શકે તેટલાનું વ્રત લેવું તો પછી વધારે ન પડી શકે જેટલા પડી શકે એટલું વ્રત લેવું લઈને તેમાં તોડવું નહીં કે દોષ લગાડવા નહીં સાત વ્યસનમાં જે સાત વસ્તુનો ત્યાગ કહ્યો છે તે દરેક વસ્તુ વાપરવાથી વ્યસન ટેવ બંધાઈ જાય છે અને મન ત્યાંનું ત્યાં જ રહે છે ધર્મમાં વિઘ્ન પાડે છે સાતે વ્યસન એવા છે વ્યસન એટલે લત આદત એવી ખોટી આદત કે પછી છૂટે નહીં સાત વ્યસનમાં
जे सात वस्तु नो त्याग कहो छे ते दरेक वस्तु वापरवा थी व्यसन टेव बंधाई जाय छे अने मन त्यानु त्यां रहे छे। साते व्यसन एवा छे अने ते पछी धर्म विघ्न पाड़े, आपणु मन स्थित रहे न रहे त्यां आखो दाड़ो एवा विकल्पो पाप कार्यो में भटकतुं रहे। एटले के छे के बधा ज त्यागवा योग्य छे। अने आ लोक परलोक बन्ने में हानिकारक छे। आ भवमां पण व्यसनी दुख पामे अने एना फळमां परभवमां दुखी थाय। आ लोक परलोक बन्ने माते हानिकारक छे अने धर्मनो नाश करनार छे। व्यसनी माणस धर्म आराधवानी योग्य न थाय। एटले आपणे मंत्र नी आज्ञा लेता ज पहेला सात व्यसन ने सात भक्तनो त्याग करावे छे के एना वगर ए धर्म आराधवानी योग्य नथी। मूलभूत पायो छे आचारो प्रथमो धर्म। पहला जीवन में व्यवहार शुद्धि न होय तो ये परमार्थ शू साधवानो, शुद्धि न थई सके। ये धर्म विघ्न पाड़े छे, आलोक परलोक बन्ने में हानिकारक छे अने धर्मनो नाश करनार छे। माटे आ व्यसनो ने दूर थी त्यागवानी वृत्ति राखवी, दूर थी जेने छोड़वानो भाव राखो। कोई शरीर ना कारणे दवा माटे वापरवी पड़े तो पण ते चीज घणा पापनुं कारण छे एम जाणी बने त्यां सुधी ते वगरनी बीजी दवा मळती होय तो तेथी चलावी लेवुं। घणी देशी दवाओ पण होय छे, एवी घणी होय, एटले શરીરના માટે વાપરવું પડતું હોય તો આ ઘણા પાપનું કારણ હું સેવું છું એમ મનમાં રાખવું। અને ઘણી દેશી દવાઓ પણ હોય છે, જો દવા માટે છૂટ ન રાખી હોય અને દવામાં અમુક માંસાદી વસ્તુ આવે છે એમ ખાતરી હોય તો દવા વાપરવા યોગ્ય નથી કે ભાઈ મેં તો એનો ત્યાગ કર્યો છે માંસાદી વગેરે, અને આમાં કંઈ એવા પદાર્થો આવે છે તો પછી એ દવા વાપરવી નહીં। અને દવા બિન અને દવા માટે છૂટ રાખવાના ભાવે જે વર્તે છે તે પણ પાપનો ભય રાખી અમુક કાળ સુધી વાપરવી પડે તો વાપરે, પણ આ પાપનું કારણ સેવાય છે એ ભૂલવા યોગ્ય નથી, એ ક્યારે છૂટે એવા ભાવ રાખવા યોગ્ય છે। ટૂંકામાં તમારા ભાવ ઉપર આધાર રાખે છે। યથાશક્તિ વ્રત લેવું, વ્રતને દ્રઢપણે પાળવું, પાપની દવા સેવાતી હોય કોઈ પણ કારણે તો આ પાપ વાળું સેવું છું એનાથી મને ઘણા કર્મબંધન થશે એ હંમેશા હૃદયમાં રાખવું અને છોડવાનો જ ભાવ રાખવું। નિર્દોષ દવા લેવી કે જેથી નવીન પાપ બંધ ન થાય। આ પ્રમાણે આ પત્ર 13મો પૂરો થયો। હવે પત્રાંક 14, તારીખ 23/6/1933, ડાયાભાઈ ભગાભાઈ કેપટાઉન ત્યાં લખેલો છે પ્રભુશ્રી આશ્રમથી। હા હા બરોબર, કેપટાઉન આફ્રિકા। હવે પ્રભુશ્રી લખે છે, અત્યારે જે દશા છે તે અજ્ઞાન દશા છે, બાળ અવસ્થા જેવી દશા છે। પોતે જે બોલીએ નિર્ણય કરીએ માનીએ તે તેમ જ હોય એવો સંભવ નથી। તેથી જેમ કોઈ બાળકને આપણે પૂછીએ તો તે તેના મા બાપ સામું જુએ અને તેના મા બાપ બોલાવે તેમ બોલે છે, તેમ આપણે પણ કલ્યાણનો માર્ગ જાણ્યો નથી તેથી કોઈ સંતને પૂછો તો તેમણે પોતાને જેનાથી લાભ થયો છે તેવો નિશંક માર્ગ પરમ કૃપાળુ દેવની ભક્તિનો માર્ગ આપણને બતાવ્યો, તે માર્ગ ભૂલ વગરનો સાચો છે, તે માર્ગથી આપણું કલ્યાણ છે એમ આપણા મનમાં દ્રઢતા થાય તેવો તેમણે આપણને ઉપદેશ આપ્યો તે તેમનો પરમ ઉપકાર છે। તે ઉપકારીનો ઉપકાર ન ભૂલવો, તેમને ઉપકારી તરીકે ગણવા। પ્રભુશ્રી લખે છે, અત્યારે આપણી દશા કેવી છે? અજ્ઞાન દશા, બાલ્ય દશા। અજ્ઞાનીને બાળક કયો, પરમાર્થે બાળક જેવો જ છે, બાલ્યાવસ્થા જેવી કે છે દશા છે। આપણે જે કંઈ બોલીએ છીએ નિર્ણય કરીએ પણ અજ્ઞાન અવસ્થા છે,
અનુભવ વગરનું છે. આજે કંઈ કાલે વળી બીજું બોલીશું, કંઈ નિર્ણય નથી, અનુભવ સહિતનું વાણી નથી. એટલે કે છે કે આમાં તો ભૂલ થવા સંભવ છે. એટલે એમ કોઈ બાળકને પૂછીએ તો એને ખબર નથી, મા બાપ સામું જોઈએ અને મા બાપ જેમ કહે તેમાં બોલે, તેમ આપણે પણ આત્મકલ્યાણનો માર્ગ તો જાણ્યો નથી. તો પછી જેણે જાણ્યો છે એવા સંત પુરુષોને પૂછ્યું, પ્રભુશ્રી જેવાને, અને પ્રભુશ્રી જેવાને જે કૃપાળુદેવની ભક્તિ કરવાથી લાભ થયો તે જ એમણે નિસંગપણે આપણને પરમ કૃપાળુદેવની ભક્તિ બતાવી છે કે ભાઈ મને એનાથી લાભ થયો છે. તો આ સાચા જ્ઞાની પુરુષ છે એને ભજો, એ કેમ કરો તો તમને પણ લાભ થશે. કોઈ સંતને પૂછ્યો તો તેમણે પોતાને જેનાથી લાભ થયો છે તેવો નિસંક માર્ગ, પરમ કૃપાળુ દેવની ભક્તિનો માર્ગ આપણને બતાવ્યો, તે માર્ગ ભૂલ વગરનો સાચો છે, એ પોતે અનુભવીને કહ્યું છે. પ્રભુશ્રી કે અમને પરમ કૃપાળુ દેવની આજ્ઞામાં ચાલવાથી આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ છે, માટે તમે પણ એમ કરો તો તમને પણ અવશ્ય જ્ઞાન પ્રાપ્તિ થશે, એમ અમે અનુભવીને કહીએ છીએ. તે માર્ગથી આપણું કલ્યાણ છે એમ આપણા મનમાં દ્રઢતા થાય તેવો તેમણે આપણને ઉપદેશ આપ્યો, તે તેમનો પરમ ઉપકાર છે. પ્રભુશ્રીજીએ વારંવાર કૃપાળુ દેવની શ્રદ્ધા કરવાનું કહ્યું, કેમ કે કૃપાળદેવ ઉપર આપણને શ્રદ્ધા નહીં હશે તેને આના વચનો આપણા જીવનમાં નહીં ઉતરે, એમની આજ્ઞા આપણે નહીં માનીશું, વિશ્વાસ નથી. વૈદ ઉપર વિશ્વાસ આવે તો એની દવા લઈએ છે, તેમ સત્પુરુષ પર જેટલો વિશ્વાસ, જેટલી શ્રદ્ધા બળવાન હશે તેટલો પુરુષાર્થ પણ એટલો જ બળવાન છે. બહુ બળવાળી શ્રદ્ધા જેની તે પુરુષાર્થે ઘેલો છે, જેટલી શ્રદ્ધા બળવાન એવો પુરુષાર્થ વધારે બળવાન થશે. તો જેમણે આપણને પરમકૃપાળુની ભક્તિનો માર્ગ ઉપદેશ્યો બતાવ્યો તે તેમનો પરમ ઉપકાર છે. એટલે આપણે પ્રભુશ્રીને પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી કે જેણે આપણા પરમ ઉપકાર કર્યો અને આપણને સાચો ભગવાન મહાવીરનો મૂળ માર્ગ કૃપાળુદેવે જાણ્યો, કેમ કે એમના શિષ્ય હતા અંતિમ, અને કૃપાળુદેવનું હૃદય પ્રભુશ્રી જાણ્યું, એમને એનાથી લાભ થયો. એટલે કે તમે આ પુરુષને ભજો, એ નિશંક માર્ગ છે, એમાં કોઈ શંકા રાખશો નહીં. કેમ કે જ્યાં શંકા ત્યાં ગણ સંતાપ, નાન તહા શંકા નહીં થા. શંકા રાખી સંતાપ રહેશે. જ્ઞાનીઓ નિશંકપણે એની આરાધના કરી તો એ જ્ઞાન પામ્યા. પરમ કૃપાળુદેવ નિષ્પ્રો પુરુષ છે, એ ભગવાન વિતરાગનો માર્ગ શુદ્ધ રીતે આપણને આપણી ભાષામાં બતાવ્યો છે. ભગવાન મહાવીરની વાણી જ આપણી ભાષામાં કહી છે. અનંત જ્ઞાનીઓનો એક જ અભિપ્રાય હોય, કે જુદો જુદો ના હોય, એક અજ્ઞાનીના 100 મત અને 100 જ્ઞાનીનો 1 મત, 100ને ભેગા કરો તો 1 જ મત આવશે. કેમ કે અનુભવી પુરુષોની અનુભવ સહિતની વાણી છે, અને અજ્ઞાની તો આજે કઈ કે કાલે બીજું, પરમ છે ત્રીજું, એ ઠેકાણા વગરનું બોલે છે, અનુભવ રહિત. એટલે એમાં ભેદ પડવાના. એટલે સત્પુરુષ કે એમ કર્યા કરવું, અને કરવાનું શું છે? મોક્ષ કયો? નિજ શુદ્ધતા તે પામે તે પંથ, સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ. આપણા આત્માની શુદ્ધિ કેમ થાય? તો પછી મલિનતા શું છે એ પહેલા જાણવી પડશે. જે કાઢીએ તો શુદ્ધિ થાય, તો કે આ વિષય કસાય મલિનતા છે. 5 ઇન્દ્રના વિષયો, ક્રોધમાન માયાલોભ કસાયો, કે જે 15 પ્રકારનો પ્રમાદ છે, બધી મલિનતા છે. વિષય કસાય, વિખતા, પ્રમાદ અને નિદ્રા, સ્નેહ અને નિદ્રા, એ બધા જ 15 ભેદ પ્રમાદના છે. આ બધો જ મેલ છે, એને ધુઓ. જેમ મને તે વિષયો ઘટાડો, મંદ વિષય સરળતા, પછી રોક્યા શબ્દાધિક વિષય, સંયમ સાધન રાગ જગત ઇષ્ટની માત્મતી મહામધ્યપાત્ર મહાભાગ્ય, એમ તમારી યોગ્યતા કે વધારો. વિષય કસાયને ઘટાડો, નથી ધર્યો દેહ વિષય વધારવા, નથી ધર્યો દેહ પરિગ્રહ ધારવા. આ આત્મજ્ઞાન પ્રાપ્તિની ભૂમિકા છે, કેમ કે ત્યાગ વિરાગ ન ચિત્તમાં થાય ન તેને જ્ઞાન. એ વધારો,
અને એ ઉપાય જેણે બતાવ્યો એનો ઉપકાર ઓલવો નહીં, ઉપકારિકો નહીં વિસ્તરીએ એ ધર્મ અધિકાર. એટલે પ્રસંગે જેણે એ અનુભવ્યું તેમણે આપણને બતાવ્યો તેમનો પરમ ઉપકાર છે, તે ઉપકારનો ઉપકાર ન ભૂલવો, તેમને ઉપકારી તરીકે ગણવા. એટલે પ્રસંગે અમે જો તમને કૃપાલુનો માર્ગ બતાવ્યો તો અમે ઉપકારી થયા, અમે ગુરુ નહીં, ગુરુ તો એ કૃપાલુને જ માનવા. અમને હા ભલે ઉપકારી તરીકે તમારે ગણવા કે તમને અમને એવો માર્ગ તમે અનુભવીને બતાવ્યો, બાકી ગુરુ સ્થાને એ કૃપાળુ દેવને સ્થાપવા. એટલે દેવ ગુરુને ધર્મ, દેવ આપણા આર્યન, ગુરુ નિર્ગ્રંથ જે આત્મજ્ઞાની, અને ધર્મ કેવલી પ્રવૃત્તિ, કેવળ જ્ઞાનથી જોઈને જે પદાર્થનું સ્વરૂપ નિર્ણિત કર્યું, તે સિદ્ધાંત જે કર્યો એ કોઈ કાળે નહીં ફરે. એટલે ત્રણેય તત્વની શ્રદ્ધામાં સમ્યક દર્શન રહેલું છે, વ્યવહાર સંગીત, અને જે નિશ્ચય આત્મદર્શનનું કારણ થાય છે. આ પ્રમાણે વિશેષ જણાવે છે જે આપણે આવતી. હવે પરમ ઉપકારી પરમ જે પ્રશ્ના ઉપદેશામૃતમાં પત્રાવલી 2 પત્રાંક 14 પ્રભુશ્રીજી અહીંયા લખે છે કે પહેલા કાલે આવેલું કે આપે મને ઉપદેશ આપ્યો એટલે તમે જ મને તારનાર છો, તમારા તમે જ મારું સર્વ કરશો. એમ કોઈ મુમુક્ષુ છે આ ડાયાભાઈ ભગાભાઈ કેપટાઉન, એમને એવું લખ્યું. એટલે પ્રોષી કહે પરંતુ તમે જ મને તારનાર છો, તમારી ગતિ તે મારી ગતિ હો, તમે જ બધું કરશો, તમે બધું જાણો છો વગેરે આપણી મતિ કલ્પના વડે કરેલા નિર્ણય છે, અને કલ્પના વડે કલ્યાણ ન હોય માટે તેમને આપણે સાચા પુરુષ વિશ્વાસ કરવા યોગ્ય માન્યા છે, તો તેમનો બતાવેલો માર્ગ જે પરમ કૃપાળુ દેવની ભક્તિ પરમોત્કૃષ્ટ સાધન જે સહજાત્મ સ્વરૂપ પરમગુરુનો મંત્ર તથા 20 દોહરા ક્ષમાપનાનો પાઠ આત્મસિદ્ધિ 6 પદનો પત્ર આદિ જે આજ્ઞારૂપ ધર્મ બતાવ્યો છે તેનું આરાધન જો કર્યા કરીશું તો અવશ્ય કલ્યાણ થશે. એટલે પ્રભુશ્રીએ કાલે કીધેલું કે તમને સાચો માર્ગ બતાવ્યો કૃપાલદેવનો, તો કે ઉપકારીનો ઉપકાર ન ભૂલો, તેમને ઉપકારી તરીકે માનવા ત્યાં સુધી ના નહીં, પરંતુ તમે જ તારનાર છો પ્રભુશ્રી, અમારા પ્રત્યે તમે એવો ભાવ કરી દો, અને તમારી ગતિ તે મારી ગતિ હો, તમે જ બધું કરશો, તમે જ બધું જાણો છો, એમ તમે કરવાથી કોઈ જ્ઞાની કરી આપે નહીં, એ તો બધી મતિ કલ્પનાના નિર્ણય, અને કલ્પના વડે કલ્યાણ ન થાય માટે તેમને આપણે સાચા પુરુષ વિશ્વાસ કરવા યોગ્ય માન્યા. એમ રાખો કે પ્રભુશ્રીજી સાચા પુરુષ વિશ્વાસ કરવા યોગ્ય, તો તેમનો બતાવેલો માર્ગ જે પરમ કૃપાળુ દેવની ભક્તિ એને પરમોત્કૃષ્ટ સાધન માની, તેમાં સજાત્મ સ્વરૂપ પરમનો મંત્ર 20 દોહરા ક્ષમાપનાનો પાઠ આત્મસિદ્ધિ 6 પદનો પત્ર આદિ જે આજ્ઞારૂપ ધર્મ બતાવ્યો છે તેનું સાધન જો કર્યા કરીશું તો અવશ્ય કલ્યાણ થશે. એમ અમે કરી આપો, તમે વારંવાર અમને કહેતી અમે કંઈ કરીને કોઈ નહીં આપે, એ થઈ શકતું નથી, કરવું તમારે પડશે. એટલે અમે તો આ તમને માર્ગ બતાવ્યો કે કૃપાલયની ભક્તિ કરો, અને એમને જે ઉપદેશ આપ્યો તે વાંચો, વિચારો, જીવનમાં ઉતારો, સજાત્મ સ્વરૂપ એ તમારું મૂળ સ્વરૂપ છે એનું ધ્યાન કરો, 20 દોરા બોલી દોષોને ઘટાડો, ક્ષમાપનાનો પાપ બોલી પાપથી પાછા હટો, આત્મસિદ્ધિ કે 6 પદનો પત્ર બોલી 6 પદની શ્રદ્ધા કરો, એ બધું તમારે કરવું પડશે. એ આજ્ઞારૂપ ધર્મ બતાવ્યો તેનું આરાધન જો કર્યા કરીશું તો અવશ્ય કલ્યાણ થશે. એ પ્રમાણે તમે એમની આજ્ઞાનું આરાધન એ પ્રમાણે કરશો અને આ દોષો ઘટાડશો, આત્મભાવ દ્રઢ કરશો, સજાત્મ સ્વરૂપનું જ નિરંતર ધ્યાન કરીને દેહભાવ છોડશો તો કામ થશે. નાની તો માર્ગદર્શન આપે, એ કંઈ કરી ના આપે. આમ જો થઈ શકતું હોય તો ભગવાન તીર્થંકરો અનાદિથી થતા આવ્યા, એમને તો આખા વિશ્વને મોક્ષે પહોંચાડવું હતું, તો પછી પહોંચાડી દીધા હોત, આજે અહીંયા હોત નહીં આપણે, પણ એમ થતું નથી.
એ તો માર્ગના ઉપદેષ્ટા છે, કરવું તો આપણે જ પડશે. માટે આ રીતે તમે આરાધન કરશો તો અવશ્ય કલ્યાણ થશે. તેમણે બતાવેલું આપણા આત્માને કલ્યાણકારીને સત્ય છે, તેમાં આપણી મતિ કલ્પના ઉમેર્યા સિવાય સ્વચ્છંદ રોકીને વર્ત્યા જઈશું તો અવશ્ય મોક્ષ માર્ગ પ્રાપ્ત કરી મોક્ષ પામીશું. આપણી બધી બુદ્ધિ મૂકી દઈ એક બાજુ, સ્વચ્છંદ રોકીને એમણે કહ્યું એમ કર્યા જઈશું તો અવશ્ય મોક્ષ માર્ગને પામી અંતે મુક્તિને પામીશું. માટે સ્થિર ચિત્તથી વારંવાર આ વાતનો વિચાર કરી આ જ્ઞાની છે એવી કલ્પના કરવાનું મૂકી દઈ, હું કંઈ જાણતો નથી, માત્ર સત્પુરુષે બતાવેલું સાધન જ મારે ગ્રહણ કરવા યોગ્ય છે એમ વિચારવા યોગ્ય છે જી. માટે તમે કે સ્થિર ચિત્તથી વારંવાર આ વાતને વિચારજો કે કરવું તો મારે જ પડશે. અને બીજું તમે કે આ જ્ઞાની એવી બધી કલ્પના મૂકી દો, તમે જ્ઞાનીને નહીં ઓળખી શકો. આ જ્ઞાની અને આ જ્ઞાની છે એવી કલ્પના કરવાનું મૂકી દઈ, હું કંઈ જાણતો નથી, માત્ર સત્પુરુષે બતાવેલું સાધન જ મારે ગ્રહણ કરવા યોગ્ય છે એમ વિચારવા યોગ્ય છે. હું એ માર્ગમાં કંઈ જાણતો નથી, હું સાવ અજાણ છું, પણ જ્ઞાની પુરુષે જે બતાવ્યું તે બસ હું તો કરવા ઈચ્છું છું એવો વિચાર રાખવા યોગ્ય છે. આપણી કલ્પનાથી કોઈને જ્ઞાની અજ્ઞાની કહેવામાં ઘણો દોષ છે. આપણી બુદ્ધિએ કોઈએ જ્ઞાની નહીં કહેવા, તેમ અજ્ઞાની પણ ન કહેવા. આપણી કલ્પનાથી કોઈને જ્ઞાની અજ્ઞાની કહેવામાં ઘણો દોષ છે. જ્ઞાની હોય અને અજ્ઞાની કહીએ તો મોહની કર્મ બંધાય, અને અજ્ઞાનીને જ્ઞાની કહીએ તો પણ મોહનીય કર્મરૂપ આચરણ થાય. આપણને તો કંઈ ખ્યાલ નથી, જ્ઞાનીને આપણે અજ્ઞાની કહી દઈએ અને અજ્ઞાનીને જ્ઞાની કહી દઈએ, એટલે પ્રવૃત્તિ કે એ બધું ભૂલી જઈ. જો આવું કરશો તો કે તમને મોહનીય કર્મનો બંધ થશે. તેથી સહી સલામત રસ્તો એ જ છે કે જે પુરુષને જ્ઞાની રૂપે ભજવાની આપણને શિખામણ તેમણે આપી છે તેને જ જ્ઞાની માની તેની જ ભક્તિ કરવી તથા બીજાની બાબતમાં મધ્યસ્થતા રાખવી. પ્રભુ કે સહી સલામત માર્ગ તો એ જ છે. તેથી સહી સલામત રસ્તો એ છે કે જે પુરુષને જ્ઞાની રૂપે ભજવાની આપણને શિખામણ તેમણે આપી, કૃપાલ એમને જ્ઞાની રૂપે ભજવાની પ્રવૃત્તિ આપણને શિખામણ આપી તો બસ તેની જ ભક્તિ કરવી તથા બીજાની બાબતો મધ્યસ્થતા રાખવી. જો જ્ઞાની હશે તો કૃપાલના સ્વરૂપમાં આવી ગયા, અને નહીં હોય તો મારે જરૂર નથી. તથા બીજાની બાબતમાં મધ્યસ્થતા રાખવી, આવો સરળ નિશંક માર્ગ તજી આપણી મતિ કલ્પનાએ વર્તું એ નિર્ગમ નિર્ભય માર્ગ નથી. તે લક્ષમાં લેવા વિનંતી છે કે આવો પ્રવૃત્તિ કે આવો સરળ નિશંક માર્ગ છોડી દઈ અને આપણી મતિ કલ્પનાએ વર્તું એ નિર્ભય માર્ગ નથી. આપણી મતિ કલ્પનાએ કોઈને જ્ઞાની માનીએ, આ અજ્ઞાની છે આ જ્ઞાની છે એ બધું મૂકી દો, એથી તમને શું લાભ? તમારા આત્માની શુદ્ધિ કરવી છે તો એ જ્ઞાની પુરુષે કયા પ્રમાણે તમે વિષય કથા ઘટાડો અથવા વૈરાગ ઉપશમ લાવો, સાચો અંતર ત્યાગ લાવો, સાચી ભગવાનના ગુણો પ્રત્યે ભક્તિ પ્રગટાવો તો તમને યોગ્યતા આપશે અને બધું થઈ જશે, કોઈ એના આશીર્વાદથી થવાનું નથી. માટે આવો સરળ નિશંક માર્ગ તજી આપણી મતિ કલ્પનાએ વર્તવું એ નિર્ભય માર્ગ નથી, એ લક્ષમાં લેવા વિનંતી છે. આ બધાએ કે લક્ષમાં રાખવા વિનંતી છે. એટલે એક કૃપાળુદેવને જ આપણા ગુરુ માની, એમણે બધું ઘણું બધું કહી દીધું, આખું વચનાવટ ભરેલું છે. તેને સમજી આપણા દોષો ઘટાડી અને આત્મજ્ઞાન જે સર્વ ક્લેશ અને સર્વ દુઃખથી મુક્ત થવાનો ઉપાય છે એ કેમ પ્રાપ્ત થાય એના અભ્યાસમાં રહેવું, બીજા સંબંધી વિકલ્પો કલ્પનાઓ બધી મૂકી દેવી, તો આપણો આ 101%
સુરક્ષિત માર્ગ છે. સંભાવ રાખી બાંધેલા કર્મ ભોગવીએ છૂટકો છે. પોતે બાંધેલા કર્મ પોતાને જ ભોગવવા પડે છે. તો તેવા કર્મ ન ગમતા હોય તો હવે તેવા કર્મ ન બંધાય તેવી કાળજી રાખવી યોગ્ય છે. કર્મ બાંધેલા ઉદયમાં આવે, ફળ ગમતા ન હોય દુઃખરૂપ, તો પછી હવે નવા ન બંધાય એની કાળજી રાખો. તેવા કર્મ ન ગમતા હોય તો હવે તેવા ન બંધાય તેની કાળજી રાખવી યોગ્ય છે. એટલે રાગ દ્વેષ તજી સંભાવથી તે કર્મ ભોગવી લેવાય તો નવા કર્મ ન બંધાય. તો સંભાવથી આવેલા કર્મ ભોગવી લેવાય તો નવા કર્મ ન બંધાય. માટે પરમ કૃપાળુની માટે પરમ કૃપાળુ દેવની ભક્તિમાં વૃત્તિ રાખી ન છૂટકે જે પ્રવૃત્તિ કરવી પડે તેમાં ખોટી થવું. માટે પરમ કૃપાળુ દેવની ભક્તિમાં વૃત્તિ રાખી ન છૂટકે જે પ્રવૃત્તિ કરવી પડે તેમાં ખોટી થવું. બાકી બધો કાળ સ્મરણ ભજન ભક્તિ વાંચવા વિચારવામાં ગાળવા યોગ્ય છે. જી સંકલ્પ વિકલ્પ નકામા કર્યાથી કાંઈ કલ્યાણ થતું નથી. પ્રભુ શીખે છે. માટે આપણે તો શું કરવું કે પરમ કૃપાળુ દેવની ભક્તિમાં આપણી વૃત્તિ રાખી ન છૂટકે બીજી પ્રવૃત્તિ કરવી પડે તો જ તેમાં ખોટી થવું. બાકી તો આપણો બધો સમય આ મનુષ્ય ભવનો કાં તો સ્મરણમાં કાં ભજનમાં ભક્તિમાં સત્પુરુષના વચનો વાંચવા વિચારવામાં ગોખવામાં લખવામાં વાત કરો તો એની બધો કાળ સ્મરણ ભજન ભક્તિ વાંચવા વિચારવામાં ગાળવા યોગ્ય છે. જી સંકલ્પ વિકલ્પ નકામા કર્યાથી કાંઈ કલ્યાણ થતું નથી. બેઠા બેઠા ખાલી ખોટા વિચારો કરીએ એનાથી પ્રવૃત્તિ કે કાંઈ કલ્યાણ થતું નથી. માત્ર કર્મનો બંધ થાય છે. આ પ્રમાણે પત્રાંક 14 પૂરો થયો.